रोज रज निज मन मुकुर सुधारी बरनउ रघुवर विमल जस जो दायक फल चारी बुद्धिहीन तनु जान के सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देह मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर राम दूत अतुलित बल धामा अंजनि पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन बरन विराज सुबेशा कानन कुंडल कुंचित केसा हाथ बज्र ध्वजा विराजे कांधे मूज जनेऊ साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सिहि दिखावा बिकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे राम चंद्र के काज संवारे लाए सजीवन लखन जियाए श्री रघुबीर रसिउर लाए रघुपति किन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस्र बदन तुम रोज जस गावे अस कही श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित अहिसा जम कुबेर दिगपाल जहाते कभी कोविद कह सके कहाँ ते तुम उपकार सुग्रीव ही किन्हा राम मिलाय राज पद दिन्हा तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जो जन परवानो लील्योता ही मधुर फल जानो प्रभु मुद्री का मिली मुख माही जलधि लांघि गए अचरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते राम दुआरे तुम रखवारे हो तन आज्ञा बिनु पैसारे सब सुख लए तुम्हारी सरना तुम रक्षक काहु को डरना आपन तेज समारो आपे तीनों लोक हाँकते कांपे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावे मन क्रम वचन ध्यान जो लावे सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारों जुग पर ताप तुम्हारा हे पर सिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नव निधि के दाता असबर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुम्हारे भजन राम को
पावे, जन्म जन्म के दुख बिसरावे, अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई, और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई, संकट हरे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई, जो सत बार पाठ कर कोई, छूटे बंदी महा सुख होई, जो यह पढ़े हनुमान चालीसा, हो ये सिद्धि साखी गौरी सा, तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा, पवन तनय संकट हरना, मंगल मूर्ति रूप, राम लखन सीता सहित, हृदय बसों सुर भूप सियावर, राम चंद्र प्रिय हो, राधावर कृष्ण चंद्र प्रिय हो, उमापति महादेव प्रिय हो, पवन सुत हनुमान प्रिय हो, बोलो भाई सब संतन प्रिय हो। हरि ओम आनो भद्रा क्रतवो यन्तु विश्वतो लब्धासो अपरितास उद्विदः देवानो यथा सदमिद वृदे असन्न प्रायो रक्षितारो दिवे दिवे देवानां भद्रा सुमति रुजुयतां देवानां रातिरविनो निवर्तताम् देवानां सत्यमुपसेदिमा वयम् देवान आयु प्रतिरन्तु जीवसे तान् पूर्वया निविदा भूमहे वयम् पगं मित्रमदिदिं दक्षमश्रिदम् अर्यमणं वरुणं सोममश्विना सरस्वतीनः सुभगामयस्करत तन्नो वातो मयो भुवातु भेषजम् तन्माता पृथिवी तत्पिता द्योः तद्ग्रावाण सोमसुतो मयो भुवस्तदस्विना शृणुतं धिष्णायुवं तमीशानं जगतस्तस्तुषस्पतिं धियं जिन्वमवसे भूमहे वयं भूषा नो यथा वेदसाम सद्हृदे रक्षिता पायुरदग्ध स्वस्तये स्वस्ति न इन्द्रो वृतस्रवा स्वस्ति न पूषा विश्ववेदा स्वस्ति नस्तार्षो अरिश्रमेमि स्वस्ति नो बृहस्पगे ददातु वृषदस्वा मरुत वृष्णीमातर शुभं यावानो विदथे सुजग्मय अग्निजिह्वा मनवसूरचक्षसो विश्वे नो देवा अवसागमन्यः भद्रं कर्णे विश्रूयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्रा स्थिरैरङ्गे स्तुष्टुवांसस्तनूभिर्यशेम देवहितं यदायु शतमिन्नु शरदो मन्ति देवा यत्रा नश्चक्रा जरसन्तनूनां पुत्रासो यत्र वितरो भवन्ति मानो मद्यारीरिषतायुर्गन्तो यो शान्तिरन्तरिक्षं शान्ति पृथिवी शान्ति प्रापश्शान्ति रोषदयशान्ति वनस्पतयशान्ति विश्वे देवा शान्ति ब्रह्म शान्ति सर्वं शान्ति शान्तिरेव शान्ति सामा शान्तिरेति एवार्येव एवा यज्ञे एवा इन्द्रः एवा हि भूषण एवा हि देवा पूर्णमदः पूर्णमिदं
पूर्णात् पूर्णमुदस्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ओम्। पूज्य माताजीओना हस्ते अपने दीप प्रागट्य करी रहे छे। पूज्य आयश्री बनुमा, पूज्य आयश्री कंकु केसरमा अने पूज्य आयश्री मीणलमा માનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી પૂજ્ય બાપુનું સન્માન કરશે। ત્રણે પૂજ્ય આઈમાઓ પૂજ્ય બાપુનું સન્માન કરી રહ્યા છે। આપણું થઈ ગયું માં થઈ ગયું આપણું આપણું સન્માન થઈ ગયું એટલે મેં કહ્યું હું સન્માન કરીશ। શરૂ કરી જલ્દી કરો। પૂજ્ય આયશ્રી કંકુ કેસરમાં પૂજ્ય માને પૂજ્ય સોનલમાનો ફોટો આપી રહ્યા છે।
પૂજ્ય બાપુ, પૂજ્ય આયશ્રી બનુમાં, પૂજ્ય આયશ્રી કંકુ કેસરમાં, પૂજ્ય આયશ્રી મિનલમાં અને અહીં ઉપસ્થિત થયેલા સૌ વિદ્વાન માતાઓ, ભાઈઓ અને બહેનો, કાગધામમાં રૂડા માનસના ગાન જ્યારે થાય છે ત્યારે ઘણા લાંબા સમયનું કોઈ સ્વપ્ન, અંગ્રેજીમાં એ કહે છે ડ્રીમ કમ્સ ટ્રુ, જાણે કોઈ સ્વપ્ન સાકાર થતું હોય એવો અનુભવ મને એકને નહીં પરંતુ સમગ્ર સમાજને થાય છે. આ ધરતી એને પૂજ્ય આયશ્રી સોનબાઈમાંના સ્નેહ અને આશીષ મળેલા છે. આ ધરતી અહીંયા ફાટેલ પિયાલાના ચાણ કવિ કાગની મહેક હજી પણ મોહરે છે અને આ ધરતીમાં બેસીને આ કથાનું પાન કરવું એક ઐતિહાસિક ઘડી છે, ઐતિહાસિક પ્રસંગ છે. સાહેબ, સર્જકો તો ઘણા હોય અને સૌ માનનીય હોય, સૌ પૂજ્યનીય હોય, પણ આ દાઢીવાળો દેવ જેને આપણે ભગત બાપુના નામે ઓળખીએ છીએ અને જેને અડધી સદી પહેલાં ભારત સરકારે પદ્મશ્રી આપ્યો હતો, અડધી સદી પહેલાં, એ કવિશ્રી કાગ બાપુ કહે છે એમ ઉંબરથી અંબર સુધીનો કવિ હતો. એના પગ જમીન સાથે ખોળાયેલા હતા પણ એ ગગન વિહારી હતા. સામાન્ય રીતે ચારણ કવિઓ અને તે કાળમાં કોઈ ને કોઈ રાજ્ય રજવાડા સાથે સંકળાયેલા હોય, સાહિત્યનું સર્જન કરતા હોય એ સહજ ગણાતું અને એમાં ઘણા સારા સર્જનો પણ થયા છે, પણ આ મજાદરની માટીમાંથી જે કવિ નીકળ્યા એણે કોઈ રાજદરબારમાં ન ગયા, એ લોક દરબારમાં ગયા, લોકમાં રહ્યા, લોકને ગાયા અને લોકને વધાવ્યા, અને માટે આજે આટલા વર્ષો પછી પણ એની ફોરમ એવી ને એવી સ્ફૂરેલી છે, એવી ને એવી ફટકેલી છે. સાહેબ, તમે વિચાર કરો કે એ સમય જ્યારે કવિઓ સામાન્ય રીતે રાજા રજવાડાઓના ગીતો ગાતા ત્યારે એમણે ગાંધીના ગીતો ગાયા અને મેઘાણીભાઈએ લખ્યું છે કે લોકવાણીમાં, લોકભાષામાં કવિ કાગની જેવી ગાંધીની જે અભિવ્યક્તિ થઈ છે એ બીજા કોઈએ કરી નથી. એક જોધો એવો જાગ્યો લખે છે કે જેણે સૂતો જગાડ્યો કાળ. કોઈ માણસ હોય તો બે પાંચ લોકોને જગાડે, કોઈ માણસ હોય તો કદાચ એકાદ પ્રદેશને જગાડે, પણ એક જોધો એવો જાગ્યો કે એણે સૂતો જગાડ્યો કાળ, એણે કાળ જગાડ્યો. પગ પાતાળે એનું શિશ આકાશે અને હાથ પહોંચ્યા દિગપાળ. માતાજીની નોબતું વાગે, સૂતા સૌ માનવી જાગે અને લીલુડા માથડા માગે. તમે વિચાર કરો સાહેબ કે ગાંધી આ ભાષામાં જીલાયા. વિનોબાજી ગુજરાતમાં આવે પહેલાં ભગત બાપુએ એમની છડી પોકારી અને વિનોબાજી આવે તે પહેલાં
एक मोटू काम विनोबाजी विचार प्रसार करने एक कविश्री कागे कहू एम जुगतराम दवे लखे छे। थंभी जाओ तलवारिया, आ संघर्ष में पैदा थे पुरुष लखे छे। थंभी जाओ तलवारिया का तलवार सजाओ लखे छे। जड़पेलू अमी अमर करशे, अमीनो गुण छे, अमृतनो गुण छे कि झड़पीने लोन पी जाओ तो अमर करे। जड़पेलू अमी अमर करशे पण अभय नहीं आपी सकशे, ए अभय नहीं आपे। साहेब लोकवाणी में केवा प्रगट्या कवि। आ एटला माटे विशिष्ट छे के एने आसपासनी संवेदना जोई अनुभवी अने गाई। आसपासना विस्तारनी संवेदना एने जोई एने अनुभवी अने पछी एने गाई। आ प्रदेश ज्यां दरियादेव नजीकमां छे अने खारवाओनी अनेक प्रसंग कथाओ, अनेक दरियाना समुद्रना एना भव्यताना तो घणा श्लोक पण रचाया छे अने गीतो पण रचाया छे, पण दरिया खेड़ना लोकोनी जीवननी वेदना ए सौथी पहेला गानारा कवि काग छे एवुं મેઘાણીભાઈએ લખ્યું છે। એ ખારવાઓની વેદના એમણે લખી। આ મજાદર જેવડા ખોબા જેવડા ગામમાં અડધી સદી પહેલા 1963માં ગુજરાતી સાહિત્ય પરિષદની બેઠક કરી। સાહેબ વિચાર કરો, આ મજાદર આજે આવવામાં ઘણા લોકો કે દૂર બહુ પડે છે। એ અડધી સદી પહેલાં ગુજરાતના તમામ ખ્યાતનામ સાહિત્યકારો અહીં આવ્યા, જેટલી ગામની વસ્તી એના કરતાં વધારે સાહિત્યકારો અહીં હતા, અને એ સાહિત્યકારોએ પૂજ્ય ભગત બાપુને, પૂજ્ય મેરુભા બાપુને અને શ્રી હેમુ ગઢવીને સાંભળીને છેલ્લે કહ્યું, શ્રી મહેતા મોહનલાલ મહેતા સોપાન નામના એક મોટા સાહિત્યકારે, કે આ કવિ કાગ એ અમારા કવિ શ્રેષ્ઠ છે, આ કવિ કાગથી આગળ કંઈ હોય નહીં। સાહેબ એટલા માટે આનંદ છે કે આ એવા સર્જક વિશે પૂજ્ય બાપુ વાત કરી રહ્યા છે। અને ચોથી અને છેલ્લી વાત કે ભગત બાપુ વિશે પૂરી નમ્રતા સાથે પણ મારી જે થોડી ઘણી પણ સમજ છે એ સાથે કહું છું કે ભગત બાપુના સાહિત્ય માટે પૂજ્ય બાપુથી વધારે વિશેષ અત્યારે આ સૃષ્ટિમાં કોઈ બોલી શકે એવું નથી। એનો અનુભવ આપ કરશો, એનો આપ અનુભવ કરશો, અને માટે આ ઐતિહાસિક છે। આ સર્જક ઐતિહાસિક છે, આ કથાકાર ઐતિહાસિક છે, આ ભૂમિ ઐતિહાસિક છે। એટલે આ ઐતિહાસિક પ્રસંગને વધાવી લઈએ છીએ। પૂજ્ય બાપુની અપાર કરુણાને કારણે આ શક્ય બન્યું છે, પૂજ્ય બાપુના સ્નેહને કારણે આ શક્ય બન્યું છે। પૂજ્ય આઈશ્રી સોનબાઈ કે જેમના આશીર્વાદથી ઘણું બધું કામ થયું છે એમાં એક આ કલગી ઉમેરાઈ છે, અને અમારા બધા જે પૂજ્ય આઈઓ છે જે સમાજ તમામ સમાજ ની શ્રદ્ધાનું કેન્દ્ર છે એમના સંપૂર્ણ આશીર્વાદ છે। એટલે આવી આ ભવ્ય કથામાં, આવી આ દિવ્ય કથામાં આપ સૌ જે નિમંત્રિતો પધાર્યા છો એનું ખૂબ સ્વાગત છે। પૂજ્ય બાપુનો ઋણ સ્વીકાર છે, પૂજ્ય આઈમાઓનો ઋણ સ્વીકાર છે, અને આપ સૌનો ખૂબ આભાર માનું છું।
आइए हनुमंत विराजिए, कथा कहूँ मति अनुसार। प्रेम सहित दादी धरूं, पधारिए पवन कुमार सिया वर राम चंद्र प्रिय हो, राधावर कृष्ण चंद्र प्रिय हो, उमापति महादेव प्रिय हो, पवन सुत हनुमान प्रिय हो, बोलो सब संतन प्रिय। रण रंग धीरं रूपम करुणा करन तम चंद्रम शरणं
मनो सदगुरु भगवान प्रिय ओ नमः पतये हर महादेव श्री राम राम जय राम
करो निज मन मुकुर सुदा बरनाऊ रघुवर बिमल जस Yeah.
पूज्यपाद गोस्वामी तुलसीदास जी महाराज प्रिय काग पूरा
बाप परमात्मानी असीम कृपा थी, कारण वगरनी कृपा थी, मजादर कागधाम पूज्य भगत बापू एमनी आ पावन भूमि में राम कथा नो आरंभ थई रह्यो छे त्यारे सौ प्रथम हूँ मारी प्रसन्नता व्यक्त करू छू। बीजू आ कथा माटे आशीर्वाद लईने आशीर्वाद मूर्ति जमना असीम आशीर्वाद बापूनी आ भूमि ऊपर काग बापूनी आ भूमि ऊपर तलगाजरड़ी प्रेम यज्ञ योजाए एटला माटे जमना अंतरिक्ष माथी आशीर्वाद आव्या हशे एवा परम पूज्य आयमा सोनल माने स्मरू। एमना स्थान माथी पधारेला आयमा पूज्य बनुमा आपने प्रणाम।
કે આપ નાદુરસ્ત તબિયત હોવા છતાંય પધાર્યા. આ સમગ્ર આયોજનમાં જેમણે બહુ જ હૃદયથી ભાગ લીધો છે એવા પૂજનીય આયમાં કંકુ કેસરમાં, આયમાં મિનલમાં, અને જે આય માતાજીઓ આવી નથી શક્યા અથવા તો આવતા દિવસોમાં આવતા રહેશે આપણને આશીર્વાદ આપવા માટે, એ સૌને આજે પહેલે દિવસ સ્મરીને ભગવતી અંબાથી લઈને એક એક આયમાઓનું સ્મરણ કરીને હું સૌને પ્રણામ કરું છું. જય માતાજી. આજના આ પાવન પ્રસંગે ચારણ સમાજના વિદ્વાન સારસ્વતો સર્જકો, કોઈના નામ કેટલાના લઉં એ બધા જ અહીંયા ઉપસ્થિત છે, પોતપોતાના હૃદયનો શુભ ભાવ લઈને એ બધાને મારા જય માતાજી નમન. અને સમગ્ર ચારણ સમાજ વતી જેમણે પોતાના હૃદયના ઉદ્ગારો વ્યક્ત કર્યા એવા મારા આદરણીય પરમ સ્નેહી સંતભાઈ, અને આખો કોના નામ લઉં રહી જાય કોઈ એટલે આખો ચારણ સમાજ એક થઈને આજે આ માંડવો રોપ્યો છે બાપ, એ બધાને મારી વ્યાસપીઠ પરથી આવકારું છું, મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને ખાસ તો ભગત બાપુની ઘૂંટાયેલી એમની અંદરની પરમ ચેતનાને આ ભૂમિ ઉપર હું પ્રણામ કરું છું. પીપાવાવની કથા 2 વર્ષ પહેલાં થઈ, ત્યારથી આમ બીજ તો રોપાયેલું કે જોગ લગ્ન ગ્રહવાર તિથિ થાય, માતાજીઓ આશીર્વાદ આપે, આખો ચારણ સમાજ પોતપોતાના હૃદયનો ભાવ અર્પણ કરે ને બધા એક સાથે આ સત્કર્મને આશીર્વાદ આપે તો ક્યારેક આ મજાદર કાગધામની ભૂમિ ઉપર પ્રતિવર્ષ તો બાપુની આ સ્મૃતિમાં આપણે બધા અહીંયા આવીએ જ છીએ, પરંતુ 9 દિવસનો પ્રેમ યજ્ઞ યોજાય આવું મનમાં થોડુંક હતું. અને ભાવનગરના એક કાર્યક્રમમાં મેં આ બધા જ વડીલો હતા અને એમ કહેલું કે આપ બધા જ એક જ છો, પણ વધારે આમ બધા રાજી ખુશીથી પડકારો કરો તો આપણે પૂજની ભગત બાપુની સ્મૃતિમાં એક રામ તથા મજાદરને આંગણે ગાઈએ. અને એ વાત જીલાણી, અને એમાં આ ચિમનભાઈ વાઘેલાએ તરત હાથ ઊંચો કર્યો કે બાપુ મને નિમિત્ત બનાવજો, જેમ પીપાવાવમાં નિમિત્ત બનાવ્યો એમ મને કાગ બાપુની ભૂમિમાં મને નિમિત્ત બનાવજો. અને ટુકડા કરીને સાંધનારો આ દરજી, એમનો હૃદયનો ઉમળકો, એમના સમગ્ર પરિવારનો ઉમળકો, કે આ કથાનું પહેલેથી છેલ્લે સુધી જે કંઈ વિત્ત જા સેવા, વૈષ્ણવી ભાષામાં ભગવાન વલ્લભાચાર્યની બોલીમાં બોલું તો વિત્ત જા સેવા મને આપો બાપ. વિત્ત જા સેવા જ ક્યાં, તનુજા સેવા પણ કરી છે અને માનસી સેવા પણ કરી છે આ પરિવારે. એ પરિવાર ઉપર આ બધી જ માં સોનબાઈ સોનલમાંથી લઈને આ બધી જ જીવતી જ્યોતુના આશીર્વાદ ઉતરે. અને
પૂછતો હતો કે ચિમનભાઈ આ તમે વ્યક્તિગત કેટલામી કથા કરાવી, તો કે બાપુ સાત થઈ, હજી કે બાકી છે એવું કહે છે. તો આ સાતમી કથિયાના યજમાન પદે એ છે, ભગત બાપુના સ્મરણમાં આખી કથા યોજાય છે. ત્યારે આ સમાજમાં જેટલા જેટલા સર્જકો થયા છે પહેલાં, અત્યારે હોય અને ભવિષ્યમાં થશે, ભગત બાપુની સાથે હું આ સમાજના બધા સર્જકોની વંદના કરું છું. એ બધાનું મારે સ્મરણ કરવું છે. નામ હું કોના લઉં, પણ આદિકાળથી જ્યારથી આ સમાજે જગતને કાંઈક આપવાનું શરૂ કર્યું છે સરસ્વતી દ્વારા, પોતાના વિચારો દ્વારા, પોતાના ઉજળા સદભાવ દ્વારા, ત્યાંથી એટલે કેન્દ્રમાં તો ભગત બાપુ છે, એના સ્મરણમાં આખી કથા છે. એમાં કાગ પરિવાર તો છે જ, આખો કાગ પરિવાર. બાપુભાઈ તો સાવ મૂંગો, એનો આખો પરિવાર, આખો મજાદર ગામ, સરપંચથી માંડીને નાના મોટા બધા જ ભાઈ બહેનો, અને ગુજરાત, કચ્છ, હિન્દુસ્તાન અને વિશ્વના ગોળા ઉપર રહેતા તમામ ચારણ સમાજનો આ કથા છે બા. અને આદિ સર્જકોથી લઈને ભગત બાપુને કેન્દ્રમાં રાખીને હવે જે આવશે આપની સરસ્વતી, જો આમનમ વહેશે તો હજી પણ કેટલાય અવતરશે, આમનમ વહેશે તો કેટલાય અવતરશે, એ બધાને માણસની એક ચોપાઈથી પગે લાગી લો. એક જ ચોપાઈથી મારે પગે લાગવું છે, અને મારા તુલસીએ મને શીખવાડ્યું છે, મારા સદગુરુ ભગવાને મને. શીખવાડ્યું છે કે આખા જગતને સીતારામમય સમજી અને પગે લાગતા રહેવું. એટલે બધાને પગે લાગું છું બાપ, અને તુલસીની ચોપાઈ દ્વારા પગે લાગું છું. તમને પગે લાગવા માટે મારે હું કામળી આપવી, તમને પગે લાગવા માટે મારે શું ફૂલનો હાર આપવો, તમને પગે લાગવા માટે મારે હું તમને સોનાના ચેઇન પહેરાવવા, પગે લાગવા માટે મારે કયા સાધનોનો ઉપયોગ કરવો, મારી પાસે તો તુલસીની ચોપાઈઓની સંપદા છે બા. અને એ સંપદામાંથી એક ચોપાઈ, પણ એક ચોપાઈ એટલે ભૂકા કાઢી નાખે એવી ચોપાઈ, જેનું મૂલ્ય ન થાય મારા બાપ, અને જે ભગત બાપુને ચોપાઈઓ પ્રિય હતી, આ કવિને ચોપાઈઓ પ્રિય હતી, એના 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 મૂળમાં રામાયણ કેટલું પડ્યું છે. તો બાપ, એક ચોપાઈ જે થઈ ગયા જે છે, અને આ બધાનો એકારે મારે ભંડારો કરવો છે ભાઈ સાહેબ, એમાં કેન્દ્રમાં ભગત બાપુનું સ્મરણ જરૂર છે, પણ આ આદિથી ભવિષ્યમાં આવનારા સૌ માટે તુલસીની એક ચોપાઈ દ્વારા હું પગે લાગું. કે ભાઈ એવું જે આહા ગી જે હોઈ ગી આગે, પ્રણવું સબ ગી કપટ સબ ત્યાગે, એ પ્રણવું સબ ગી કપટ સબ ત્યાગે, ભાયે જે આગી જે હોઈ આગે, પ્રણવું સબ ગી કપટ સબ ત્યાગે, પ્રણવું સબ ગી કપટ સબ ત્યાગે. જે થઈ ગયા તુલસી કહે, જે છે અને જે ભવિષ્યમાં આવશે, એ બધાને કપટ છોડીને તુલસી કહે હું પગે લાગું છું. અને એ તુલસીની પાવની પરંપરામાં હું પણ આખું આ સારસ્વત અવતરણ જે છે એને પગે લાગું છું બાપ. આ તમારા બધાની કથા છે, તમારા બધા વડે થઈ રહી છે, તમારા બધા માટે છે, એવી આ કથા સૌની શુભકામનાથી મંડાઈ છે. ત્યારે ભગત બાપુની સ્મૃતિમાં
મને એમ થાય કે મારે કયો વિષય લેવો, આમાં મારે શેના વિષય. અંદાજ તો બધાએ કહી લીધો હશે કે આમાં કંઈક આવું આવશે, પણ મેં બે પંક્તિ ઉત્તરકાંડમાંથી ઉપાડી છે સાહેબ, અને એના કેન્દ્રમાં જગદંબા છે. કોઈ આદિ આયમાં પડી છે એમાં. ભવાની શંકર વંદે શ્રદ્ધા વિશ્વાસ યાભ્યાં વિનાન પશ્યંતિ સિદ્ધા. કૈલાસના શિખર ઉપર કથા કહેવાતી હતી ને એમાં પાર્વતીએ રામ રાજ્ય પૂરું થયા ત્યાં સુધી કથા સાંભળ, પછી એક જિજ્ઞાસા કરી છે જગદંબાએ મહાદેવને, હે પ્રભુ કે મને એક પ્રશ્ન થાય છે. શું? કે યહ પ્રભુ ચરિત પવિત્ર સુહાવા. આ પરમાત્માનું પવિત્ર અને સુંદર ચરિત્ર કહું કૃપાલુ કાગ કંઠ પાહ. હે કૃપાલુ મને બતાવો ને કે આ પવિત્ર અને સુંદર પરમાત્માનું ચરિત્ર ભગવાનનું એ કાગડાને ક્યાંથી મળ્યું, એ કાગને ક્યાંથી આવ્યું, એનામાં આ ક્યાંથી ઉતર્યું. આ મારી જિજ્ઞાસા. અને કહું કવન વિધિ ભાસંબાદા. આપે કહ્યું કે ગરુડજી સાંભળવા માટે ગયા હતા પોતાનો સંદેહ લઈ, અને નીલગિરી પર્વત ઉપર જ્યાં ભુસુંડી મહારાજ બિરાજે ત્યાં ગયા. તો મારે આપને પૂછવું છે પ્રભુ કે કહું કવન વિધિ ભાસંબાદા. મને કહો કે કઈ રીતે સંવાદ થયો બંનેની વચ્ચે, કારણ કે બંને કેવા છે? દોવ હરિભગત, બંને હરિભગત છે. કાગ ઉરગા, કાગ અને ગરુડ બંને હરિભગત છે. એ બંનેની વચ્ચે સંવાદ કેમ થયો, કેવી રીતની વાતો થઈ? હે મહાદેવ, રામની કથાનું કોઈ પરિણામ મને તમારે પ્રસાદીના રૂપમાં આપવું હોય તો મને આ બે મહાન હરિભગતની વચ્ચે જે ચર્ચા થઈ એ મને બતાવો, અને આ પવિત્ર ચરિત્ર કાગને ક્યાંથી પ્રાપ્ત થયું, આવી રૂઢી વાતો મને કહો. એટલે મેં આ બે પંક્તિ લીધી છે સાહેબ આ કથામાં ઉત્તરકાંડમાંથી, વચ્ચેની એક પંક્તિ. અને પાર્વતી પૂછે છે કે ગરુડે મહાત્માઓના વૃંદને છોડીને એક કાગડાની પાસે જઈને કથા કેમ સાંભળી? એ મને સમજાતું નથી સાહેબ, મને એ બતાવો. મુનિ નિકર બિહાઈ, મુનિઓના વૃંદોને છોડી અને કાગની પાસે કથા કેમ સાંભળી? આ રહસ્યોનું ઉદ્ઘાટન કરો. આવી જિજ્ઞાસા ઉત્તરકાંડમાં છે. એટલે કાગ શબ્દ જેટલી જેટલી ચોપાઈઓમાં છે, પછી પ્રાસ માટે કાગા કાગુ આ બધું તુલસી કવિતાના પ્રાસ માટે રચે છે, પણ કાગ શબ્દ આવ્યો છે આમાં. એટલે માનસ કાગ ઋષિ આ કથાનું શીર્ષક, કાગર્ષિ. માનસનો જે કાગ ઋષિ છે એવો જ મજાદરનો એક બીજો ઋષિ પાક્યો છે. અને મારે પગના તળિયાથી માથાના તાળવા સુધીની વાતો કરનારા આ એક લોક કવિને હારો હારે હાંકળતો જવો છે. અને ક્યાં એ કાગ ઋષિ? કાગ રખી મખ ધ્રમ કિયા, ભગત બાપુનો શબ્દ છે. કાગ રખી મખ ધ્રમ કિયા, અરે જેણે આ શબ્દ ભગત બાપુએ જ વાપર્યો છે કે જેની કવિતા હોય, કારણ કે આ ડાયરો એવો બધો બેઠો છે ને કામાં, જરાક ભૂલ થાય તો તરત જ એવું છે બધું. એટલે
પણ જેનું હોય સભી સયાને એક મત. તો બાપ માનસ કાગરશી કાગ ઋષિ, અને દાઢીવાળો ઋષિ નહોતો સાહેબ, એ તો એના સમકાલીન સમયમાં આપણે ઓળખી શકતા નથી. બેળા બહેનારા ભરમાણા, આ મોટાના તળિયા ન મળે, ફાંફા મારીએ છીએ આપણે સાહેબ, અને આપણે ચૂકી જઈએ છીએ, અને કોક મોતી પરોવી લે છે સાહેબ. આ ઋષિ નહીં તો શું હતો? એનું આખું આખું આનું એની વેશભૂષા કાગબાપુની જોઈએ તો કોઈ વૈષ્ણવ સાધુ બેઠો હોય એવું લાગે. અને આખી ગુરુ પરંપરાને આટલો આદર આ કાગને ફળીએ સાહેબ. હું હમણાં ત્યાં માં સોનલમાના દર્શને ગયો મંદિરે, મજા ધરવા માને પ્રણામ કર્યા, ભગત બાપુની સમાધિ છે ત્યાં પ્રણામ કર્યા, બાપુની મેળીએ ગયો ત્યાં પ્રણામ કર્યા. રામભાઈએ ને આ છોકરાઓએ હજી પણ અખેગઢના હરિવલ્લભ બાપુને ગુરુસ્થાને માનીને એનો ફોટો રાખ્યો છે, ત્યાં રાખ્યો છે એનું. એમ માને છે કે અમારું ગુરુનું ખોરડું આ હજી હજી આ જે ભાવ છે સાહેબ. ઋષિ જેવો માણસ ભગત બાપુ. મેં પૂછ્યું છોકરાઓને કે આ ફોટો કોનો હતો, હરિવલ્લભ બાપુનો ફોટો. તો બાપ ભગત બાપુના સ્મરણમાં આપણે લેર કરવી છે. ઉપદેશ ઉપદેશ મારી પાસે કાંઈ છે નહીં, એ કંઈક મૂળમાં છે જ નહીં, એટલે આપું ક્યાંથી સાહેબ? એ તો આપણી પાસે વહેત જ નથી, વહેત જ નથી સાહેબ. એટલે એ તો કાંઈ છે નહીં, વાતો કરવી છે ને એ પણ સંવાદના રૂપમાં. કહું કવન વિધિ ભાસમ, માણસ સંવાદનું શાસ્ત્ર છે, અને હું પણ સંવાદનો માણસ છું. એટલે વિવાદ ને અપવાદ ને દુર્વાદ ને આમાં ક્યાંય પણ ગયા વગર કહું કવન વિધિ ભાસમ, દોવો હરિ ભગત કાગ ઉરગાદ. મા પાર્વતીનો આ પ્રશ્ન છે, મહાદેવના ચરણમાં પ્રશ્ન મૂક્યો છે કે મને સમજાતું નથી કે મહાત્માઓના વૃંદને છોડીને મોટા મોટા પરમહંસને મૂકી અને આ ચરિત્ર કાગને ક્યાંથી મળ્યું, અને ગરુડ એની પાસે શું કામ સાંભળવા ગયા? આ મારી જિજ્ઞાસા છે, આનું મને શમન કરો. આ પ્રશ્નમાંથી કાગભૂષુંડી મહારાજની વાતો શરૂ થાય છે, અને નીલગીરીનો કાગભૂષુંડીથી લઈ અને મજાદરનો કાગ બાપુ આની વચ્ચે આપણે સંવાદનો સેતુ બાંધવો છે. માનસના આધારે આપ સૌને આમંત્રણ પહોંચાડ્યા છે, પહોંચ્યા જશે. કોઈને રહી ગયું હોય તો હવે વ્યાસપીઠ નોતરું આપે છે, ભાઈ આવજો. અને વિવેક અને વિચારની સંપદા તો તમારામાં ન હોય તો બીજે ક્યાં હોય? મારા બાપ ક્યાંક ત્રુટી રહી જાય, ક્યાંક વળી ઉતારા બુતારાનું આમથી આમ થઈ જાય, એ તમારું કામ છે માની, અને બધું જ આનંદ કરજો. મારું નોતરું છે તમને સાહેબ. અને 9 દિવસનો ભગત બાપુનો આ ભંડારો છે, અને બધાને લઈને ભયે જે અહીં જે હોય અહીં આ એ બધાનો આ 9 દિવસનો ભંડારો છે. અને બહુ જ રૂડું સત્કર્મ આરંભાયું છે. સાથે બેસીને આપણે સંવાદના રૂપમાં આ કથા માનસના પ્રસંગો, મને ખબર છે ગ્રામ્ય જનતા છે એને એમ ન થાય કે બાપુએ આમ રામાયણના તકે વાતો કરી જ નહીં, એટલે પ્રસંગોએ કહેતો જઈશ. મૂળ તાત્વિક સાત્વિક ચર્ચા આ રહેશે, અને ભગત બાપુના સાહિત્યમાંથી મને જેટલું કંઈક યાદ આવતું જશે, એ હરવાણી જેટલી આવશે એ પણ આની સાથે માનસની સાથે હું જોડતો જઈશ, અને સંવાદના રૂપમાં આપણે વાતો કરીશું. હેતુ આ માણસે બધી વિત્ત જા સેવા સ્વીકારી છે, ભલે પછી કમાણા કરે બાકી અત્યારે તો. પણ બાપ બહુ રાજીપો વ્યક્ત કરું છું,
આપ સૌ આવ્યા મારા બાપ, અને આ પ્રસંગને તમારા સૌની શુભકામના છે. તો કથાનું મૂળ શીર્ષક રહેશે માનસ કાગરશી, પણ આપણે ગામડાની ભાષામાં ન સંભળાય તો કાગ ઋષિ અથવા કાગ ઋષિ જે કહેવું હોય, પણ માનસ કાગરશી. અને ઋષિના સાત લક્ષણ હોય એને ઋષિ કહેવાય સાહેબ. હવે મારે આખા શાસ્ત્રની પરંપરાથી આખો એનો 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 મજાદર સુધી અહીંયા આ પાદરે સુધી આવવું છે સાહેબ. અને પછી તમે તમારી રીતે નક્કી કરશો કે આવા લક્ષણો તેદી હતા એવા કાંઈક ક્યાંક આમાં જડે છે. જો આપણા આંખોના મોતિયા ઉતરી જાય, જો આપણી આંખમાંથી બધા પહેલાં મારી આપણામાંથી આપણને બરાબર દેખાય, તો આ ઋષિ જેવો કવિ એનામાં એક તો કાગના સાત લક્ષણ છે. મારે આવતા દિવસોમાં બધી આ જ વાતું કરવી છે. કાગ સિવાય બીજી કાંઈ વાતું જ નથી કરવી. કાગ કાગ કરી દેવું છે બધું આખું. જ્યાં જોઈ ત્યાં કાગ કાગ જ થાય એવી વાતો તમારી સામે તમારા શુભકામનાથી વાતો કરવી છે સાહેબ. એને કાગડાના જે સાત લક્ષણો છે એ ઋષિના લક્ષણો છે. આ મોટામાં મોટું લક્ષણ તો મને હું આ ફાટલ પિયાલાનો કવિ એને હું જ્યારે બાપુને મેં સાંભળ્યા છે રૂબરૂ, પણ ત્રણ વખત સાંભળ્યા. બે વખત મહુવા જેપી પારીખ હાઈસ્કૂલના આંગણામાં શરદ પૂનમનો પ્રોગ્રામ થાય ત્યારે ભગત બાપુ હોય, મેરુભા બાપુ હોય, રતિકુમાર વ્યાસ હોય, અને એમાં મેં બે વખત રૂબરૂ બાપુને સાંભળ્યા. એક વખત યોગીજી મહારાજ મહુવામાં પધાર્યા, સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી બાપાની જે પેલી પરમ, એમાં યોગીજી બાપા પધારેલા. અને ધોબીવાડીમાં ત્યાં અમારે મહુવામાં ત્યાં ભગત બાપુ પધારેલા, ત્યારે એમ સાંભળવા ગયેલો. ત્યારે મેં સાંભળ્યા ભગત બાપુ. એક વખત હું અહીંયા મહુવામાં ટેકરી ઉપર કથા કરતો હતો અને ભગત બાપુ ઘોડાગાડીમાં બેહીને પધાર્યા, અને ત્યાં એમણે કથા સાંભળી, રાજીપો વ્યક્ત કર્યો. ત્યારે પણ અને અમારું આ કથીવદર અમારા સાધુનો બાવાજીનો મંડપ હતો અને ભગત બાપુ ત્યાં પધારેલા, ત્યારે અમે ત્યાં હતા. અને ભગત બાપુ કદાચ આરામ ખુરશી ઉપર કે ખાટલા ઉપર બેસી અને એમણે રૂડી વાતો માંડેલી. મહુવાથી એ ભાવનગર જાય તો BMTમાં જાય, ઓલી નાની ટ્રેન હતી એમાં જાય, અને ભગત બાપુ તલગાજરડાના સ્ટેશનેથી નીકળે ત્યારે અમને ક્યારેક આમ નિશાળેથી આવ્યા હોય જાતા હોય ને ખબર પડે કે ભગત બાપુ જાય છે, એટલે બધા જાય જોવા માટે. બાપુ ગાડીમાં બેઠા હોય કંઈક લખતા હોય. એટલે આ કવિને બહુ નજીકથી મને દર્શન થયા છે. અને સાહેબ, ઋષિ ન હોય તો આવા વેણ ન નીકળે. સમાજ હોય ગના કોઈ નાતના માડી, ચારણો કેરે ભાગ. આ શબ્દ ઋષિપણાનું પ્રતીક છે. આ શબ્દો નથી ભગત બાપુના, એનું સ્વાંતઃ બોલ્યું છે. શબ્દો તો આપણે વાપરી નાખીએ સાહેબ, શબ્દના તો આપણે બોલનારા સાંભળનારા માણસો, આખું જગત શબ્દના વ્યવહારે ચાલે છે સાહેબ. પણ આ શબ્દો જ્યારે ભગત બાપુના સ્વાંતઃમાંથી નીકળ્યા છે, હે જગદંબા, હે માં, કે અમારા સમાજને ભાગે કોઈ જો ગુના હોય તો સૌને છોડી મેલજે અંબા, એ બધાને તું છોડી દેજે અને હું એકલો ભોગવું કાગ. આ એનું ઋષિપણું, આ એનું સાધુપણું, આ એનું મહાત્માપણું અહીંયા પ્રગટ થઈ જાય છે સાહેબ. આ વાતો હું તો આવા મર્મો બાપુની પંક્તિઓમાંથી, બાકી મને કાંઈ બધું થોડું કંઈ બાપુનું સાહિત્ય આવડે. સાહિત્ય તો તમારી પાસે છે બાપ, તમારી પાસે સાંભળીએ ને અમે લેર કરીએ. અમારી પાસે તો રામ નામ છે, પણ એના જે આ મર્મો છે, ઋષિ મંત્રદ્રષ્ટા હોય છે, ભગત બાપુ સૂત્રદ્રષ્ટા છે. 52 ફૂલડાનો બાગ તમે લ્યો, સૂત્રદ્રષ્ટા. અને હમણાં જ આદરણીય વસંતભાઈએ જે વાક્ય કોટ કર્યું, જડ પેલું અમી અમર કરશે, આ તો બહુ નાનપણમાં મેં જ્યારે કાગવાણીના પાનાની ઉપર વાંચ્યું ત્યારથી હું સ્તબ્ધ થયો કે આ કેમ લખાયું છે, આટલું પૂર્ણ સત્ય.
આ જે લખાયું કે જડ પેલું અમી અમર કરશે પણ અભય નહીં, એ મજાદરની માટે જ લખી શકે ભાઈ. બીજું આ એક જે સૂત્ર અવતર્યું, તો એવા પૂજ્ય ભગત બાપુની ચેતનાના સ્મરણમાં આ કથા યોજાય છે. ત્યારે મને જે કંઈ મેં સાંભળ્યું છે, વાંચ્યું છે, મને જે કાંઈ મગજમાં આવશે એવી વાતો તમને કરીશ અને આપણે લેર કરીશું, સંવાદ કરીશું. તો બાપ, માનસ કાગરશી આ કથાનો કેન્દ્રીય વિષય રહેશે અને રામકથાનું ગાયન કરીશું. કાગભૂસુંડી પાસે, શિવ પાસે આ પ્રશ્ન આવ્યો છે એટલે કાગભૂસુંડીને ક્યાંથી રામકથા મળી અને ગરુડ શુકામ એની પાસે કથા સાંભળવા માટે ગયા, બંનેની વચ્ચે શું શું સંવાદ થયો, દેવમ ભૂત્વા દેવમ યજેત જેવી વાત છે આ, કે દૌ હરિ ભગત કાગ ઉર ગાદા. બંને હરિ, એક ભગત છે બીજો ભગત છે અને આપણો ભગત બાપુ છે. તો બાપ, માનસ કાગરશી અથવા કાગ ઋષિ આપણી દેહાતી ભાષામાં જે કહો તે, એને કેન્દ્રમાં રાખીને હું આપની સાથે 9 દિવસ વાતો કરીશ. તો આ હું એ 2 ચોપાઈને ફરી વખત એક વખત ગાઉં અને તમારાથી ગવાય તો હજી 11 ચોપાઈ છે એટલે કદાચ આમ બહુ સરળ સરળ એટલે બોલવામાં ન પડે, પણ તમે કોશિશ કરજો. 9મે દિવસ સુધીમાં તો શીખવાડીને જઈશ, એ પાકું છે. ત્યાં સુધી બીજું કાંઈ ન થાય તો કાંઈ નહીં, આ 2 પંક્તિ તો યાદ રહી જશે, જેમાં કાગ છે, જેમાં કાગ છે, જેમાં કાગ છે સાહેબ. તો આવો ફરી એક વખત એ પંક્તિનું ગાયન કરીએ. યહ પ્રભુ ચરિત પવિત્ર સુહાવા, so
काल काग कह રામચરિતમાનસના ઉત્તરકાંડમાંથી આ બે પંક્તિઓ પસંદ સ્વાભાવિક કરી છે. એને કેન્દ્રમાં રાખીને થોડીક સાત્વિક તાત્વિક સંવાદ પણ આપણે કરતા રહીશું. ભગવાનની કથાના પ્રસંગોને પણ જેટલા લેવાય એટલો આપણે એનો રસ લઈશું. અને બાપુ, ભગત બાપુ અને માનસની સાથે જોડાયેલા એમના પદો, એની કવિતાઓ, એના ગીતો, એના વિચારો કેટલું મોટું પ્રદાન કર્યું છે. તો એ બધાને સાથે લઈને આપણે કંઈક પામવાનો પ્રયત્ન કરીશું. કારણ કે નથી કાગભૂસુંડીને માપી શકાય, નથી તુલસીને માપી શકાય એમ, નથી કાગ બાપુને માપી શકાય એમ. એમાંથી જેટલું આપણે પામી શકીએ એટલું આપણે પામવાની કોશિશ કરીશું. અને આપણા આંતરિક વિકાસ અને આંતરિક વિશ્રામ માટે આ 9 દિવસનો સદુપયોગ કરીશું. અને આપણે કંઈક આગળ વધી શકીએ, કંઈક વધારે જીવનનો મહારસ પામી શકીએ. તો આ થઈ ભૂમિકા. કથામાં તો બધા આવજો જ, એટલે આજુબાજુની જનતા, ગામડાઓના ભાઈઓ બહેનો બધા જ. પણ મારી પહેલે જ દિવસે હું તમને નોતરું આપી દઉં કે અહીંયા બધાને જમવાનું છે, બપોરે હરિહર કરવાનું છે, અહીંયા બાપુનો ભંડારો છે, એટલે બધાએ. અને આમ કથામાં આવો તો આવજો જ, તે પણ ન અવાય તોય જમવામાં તો આવજો જ. કારણ કે એ પણ રામ સ્મરણ જ છે બાપા, એ ભગવાનનું સ્મરણ જ છે. સ્મરણ એટલે ખાલી હું કથા કહું, તમે સાંભળો એટલું જ ભજન નથી સાહેબ. રામાયણ 7 પ્રકારની સમૃદ્ધિ આપે છે એવું કહેવાયું છે, એટલું નહીં, મારા જીવનમાં મેં અનુભવ્યું છે. 7 પ્રકારની આ સમૃદ્ધિ આપનારું શાસ્ત્ર છે. એટલે અહીંથી જો મારે ને તમારે કંઈક સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો આવજો. ભજન અને ભોજનનો આ સેતુ બંધ છે અને આપણે બધા સાથે બેસીને આ કરીશું. રામકથાનો આશ્રય કરે સાહેબ એને ધન સમૃદ્ધિ પ્રાપ્ત. આ હું તમને લાલચ નથી આપતો, મને ખબર છે કે તમને પાછું આનો આશ્રય કરો ને તમે પાઠ કરવા માંડો ને કંઈક ધનની સગવડ ન થાય ને બેંકમાં લોન ન મળે અને તમે મને કહો કે કાંઈ થયું નહીં. અહીંયા ધન સમૃદ્ધિ એટલે પાયો જી મેને રામ રતન ધન પાયો, ઓલું મળે મને તો એ સાહેબ. અહીંયા સ્લીપરની પટ્ટીમાં ખૂળ ભરાવી ભરાવીનું ભણવા જતો એને લીધે આજે મને દુનિયામાંથી ચાર્ટર પ્લેન લઈ લઈને બોલાવે છે. આ સમૃદ્ધિ નહીં તે બીજી કંઈ છે? એટલે આ તો મારા જીવનનું તો સત્ય છે સાહેબ. અને આ રીતે કોઈ આ ગ્રંથનો આશ્રય કરે તો એનાય જીવનનું સત્ય બને, એમાં કોઈ બે મત નથી. આ કાંઈ મારો એકલાનો પારસમણ નથી, આ તો આખા જગતનો પારસમણી છે. જે અડશે એને હોનું કરી દેશે સાહેબ, એવો આ પારસમણી છે. ધન સમૃદ્ધિ મળે સાહેબ, પછી રૂપિયાના પાયમાં હોય તો એ વાંધો નથી, અને આંતરિક દૈવી સંપદાની સમૃદ્ધિ પણ આ ગ્રંથ મને તમને આપે છે. તો ધન સમૃદ્ધિ આપતો આ શાસ્ત્ર છે. બીજું, આ ગ્રંથ દ્વારા સંઘ સમૃદ્ધિ પ્રાપ્ત થાય.
રામચરિત માણસનો આશ્રય કરે એને રૂડો સંગ મળે છે. આજે મોટા મોટો પ્રશ્ન એ છે, સંગ કોનો કરવો? ક્રાઇસિસ કોની હારે બેહવું? કાનજી બાપા કહેતા, ભૂટા કાનજી ભૂટા બારોટ, અમે શિવરાતના મેળામાં હોઈએ, અમરદાસ બાપુ ના બધા ત્યારે કહેતા કે બીજું કાંઈ નહીં બાપુ, પણ ક્યાં બેસવું એનું કાંઈ એની તકલીફ થાય છે. આ સંગ સમૃદ્ધ રામાયણનું રસપાન કરે અથવા તો ગાય, અથવા તો રામાયણ તુલસીનું જ હોય કે કોઈએ લોકકવિએ ગાયું હોય, પોતપોતાની રીતે ગાયું હોય, પણ રામાયણનો સંગ કરે એનો સંગ રૂડો થઈ જાય, એને પછી કુસંગ ન ગમે સાહેબ. એની સંગ સમૃદ્ધિ વધે, એની સોબત અદ્ભુત થાય. આ રામાયણનું ગાન કરતો કરતો મજાદરનો આ ફાટલ પિયાલાનો કવિ, એને એને કેવી મોટી સમૃદ્ધિ મળી આઈ સોનલમાં. આઈમાં અને આઈમાં માટે એનો એનો કેટલો પૂજ્ય ભાવ અને કેટલી છે, એણે કેવું કેવું આઈમાં માટે લખ્યું છે સાહેબ, અદ્ભુત લખ્યું. સંગ સમૃદ્ધિ, ધન સમૃદ્ધિ, ત્રીજી સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે આ શાસ્ત્રનો આશ્રય કરવાથી બાપ, અને તે છે જ્ઞાન સમૃદ્ધિ. આપણી સમજ, જ્ઞાન એટલે હું બધું ઉપનિષદનું જ્ઞાન ને એવી અઘરી વાતો કાંઈ તમારી સાથે મારે કરવી નથી, મને કંઈ બહુ આવડતી નથી, મને પોતાને હળ હૂજતી નથી, ખોટું શું તમારી એમ વાત. સમજણ વૃદ્ધિ, હાવ ટૂંકું, આપણી સમજ વધે છે એટલું પાકું, આપણો વિવેક વધે છે, આપણો શીલ મજબૂત થાય, આપણને ખબર પડે છે કેમ જીવાય કેમ ન જીવાય. એ આ આ જ્ઞાન સમૃદ્ધિ આપતો આ શાસ્ત્ર છે. ચોથી સમૃદ્ધિ મળે છે આ શાસ્ત્રને જે પકડે છે એનામાં ધીરે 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 ત્યાગની સમૃદ્ધિ આવે. જેમ વેદ કહે કે બે હાથે કમાવો અને ચાર હાથે વાપરો, આવું જો શ્રુતિ ભગવતી કહેતી હોય, આ બધી જ ત્યાગ વૃત્તિ આ શાસ્ત્ર આપે. માણસને ત્યાગ કરવાની સ્પર્ધા જાગે કે હું આમ કરું, હું આમ કરું, હું આના માટે આટલું ત્યાગ, એક ત્યાગ સમૃદ્ધિ આપતું આ શાસ્ત્ર છે. પાંચમી સમૃદ્ધિ આ શાસ્ત્રની મને જે સમજાણી, મને જે અનુભવાઈ, તે છે તંદુરસ્તીની સમૃદ્ધિ આપે છે. સાહેબ તંદુરસ્તી બહુ સારી રહે એમાં, મારું 70મું શરૂ થયું, મને એમ લાગે કે હું તો એમ ન મજી ફરું છું, કાંઈ તંદુરસ્તીની સમૃદ્ધિ આપનારું આ શાસ્ત્ર છે. જા સુનામ ભવ ભેષજ હરણ ઘોર ત્રય શૂર, એનો અર્થ એમ નથી કે શરીર ન સંભાળવું આપણે, પણ તાકાત બહુ આપે છે સાહેબ. જરા કે હું તો આમ દવાઓ તો આપણે આમ કંઈ તાવ બાવ આવ્યો તો લેવી જોઈએ, પછી ચોપાઈથી એકલું નહીં હાલે, પછી ખોટો સંદેશ ન જવો જોઈએ, ડૉક્ટરને પૂછવું, પંડ્યા સાહેબને પૂછવું, દવે સાહેબ ત્રિપાઠી સાહેબ જે હોય એને પૂછવું અને દવા લેવી. પણ સાહેબ મારો અનુભવ તો એમ કે સાહેબ દવા ન લઈએ ને બે ચોપાઈ હૃદયથી ગાય લઈએ તો કળતર ઉતરવા માંડે છે સાહેબ, કળતર ઉતરવા માંડે, જીવન મરણના કળતર ઉતરી જાય, પછી માથાના દુખાવા ક્યાં રહે સાહેબ. આ તંદુરસ્તની સમૃદ્ધિ આપે રામાયણ, એવો અનુભવ છે સાધુડાઓનો. અને છઠ્ઠી સમૃદ્ધિ આ શાસ્ત્ર આપે છે, અને તે છે સાહેબ કૌ બાપ, બીજાના ગુનાને માફ કરવાની ક્ષમાની સમૃદ્ધિ આપે આ શાસ્ત્ર. મને તમને એ શીખવે કે ક્ષમા આપો, ક્ષમા આપો, ક્ષમા આપો. ક્ષમાશીલ જે મહાપુર આપણને ક્ષમાનું દાન આપે છે આ શાસ્ત્ર, કે આપણને કોઈના અવગુણ દેખાય નહીં, કોઈના પેલામાં આપણને ક્યાંય દોષ દેખાય નહીં, આપણી ક્ષમા વૃત્તિ એમાં કામ કરતી, આવી એક સમૃદ્ધિ આ શાસ્ત્ર આપણને પૂરું પાડે છે. અને સાતમી સમૃદ્ધિ છે રામચરિત માનસની સેતુબંધની સ્મૃતિ, બધાને જોડવાનું આ કથા શીખવે છે, બધાને ભેગા કરો. અને આ જ વાત વેદોએ કરી, સંગચ્છધ્વમ, આપણે સાથે ચાલીએ,
આપણે સાથે બોલીએ, આપણે સાથે ભોજન કરીએ, આપણે સાથે ગતિ કરીએ. આ જો વેદોએ કહ્યું હોય, તુલસીની આ એક અદ્ભુત સમૃદ્ધિ છે અને તે છે સેતુબંધની સમૃદ્ધિ, બધાને જોડવાની વાત. તો બાપ આ શાસ્ત્રનો આશ્રય કરે એને આવું અનુભવાય છે. આપણા ગુરુની કૃપા પ્રમાણે અથવા આપણી પાત્રતા પ્રમાણે જેટલું આપણને અનુભવાય, પણ આવું ચોક્કસ થાય છે. એવું શાસ્ત્ર આજથી મજાદરના આંગણે, કાગધામને આંગણે મંડાણું છે. ત્યારે અમારી પર પ્રવાહી પરંપરા છે રામકથાની, એનું નિર્વહન કરી લો કે પહેલે દિવસે વક્તાએ કથાનું માતમ કહેવું જોઈએ, મહાત્મય એનું ગાયન કરવું જોઈએ. અને આને હું એમ જ ગણું કે ગ્રંથનો પરિચય આપવો જોઈએ કે આ ગ્રંથ શું છે. રામચરિતમાનસનો કાંઈ પરિચય આપવાની કાંઈ જરૂર નથી, આખી દુનિયાને ખબર છે કે આ શાસ્ત્ર શું છે. પણ વાલ્મીકીજીએ જે ગ્રંથને સાત ભાગમાં વહેંચીને કાંડ નામ આપ્યા, એને તુલસીદાસજીએ સાત ભાગમાં જ વહેંચી અને સોપાન નામ આપ્યું, સીડી સોપાન. ભગત બાપુ લગે ને, મેં દાદરા બનીને ખીલા ખૂબ ખાધા પણ તપસ્યાના ફળ ન મળ્યા. અમે નિસરણી બનીને, રામાયણ તુલસીદાસજી કહે નિસેની છે, મનુષ્ય શરીર પણ નિસરણી છે એવું તુલસુ, સરગ નરક અપવર્ગ નિસેની, આ નિસરણી છે સાહેબ. અને મને એમ લાગે છે કે ભગત બાપુએ આ નિસરણી લીધી, રામાયણની નિસરણી લીધી. નિસરણી બે કામ કરે, આપણે દિવાલે ભીંતે રાખીએ અને પછી નીચે બાંયેથી ચડવાનું શરૂ કરીએ તો ઉપર એવી આજી ગઈ, અને પાછી એ જ નિસરણી ઉપરનું કામ પૂરું કર્યા પછી પાછી નીચે આપણને લાવી દે. એમ આ નિસરણી જે લે એનું ઉર્ધ્વગમન બહુ થાય છે. પણ આ નિસરણી એમ કહે કે તમે પામી ગયા પછી પાછા લોકોની વચ્ચે નજીક આવજો, પાછા એમનો ઉપર ઉપર નહીં વયા જતા કે તમે પામી ગયા એટલે હવે તમારે નહીં, તમે એ જ પાયાથી એ જ માયા ઉપર પગ મૂકી મૂકી અને લોકની વચ્ચે. વસંતભાઈએ કહ્યું ને કે આ માણસ ભગત બાપુ લોકની વચ્ચે આવ્યા, એના એના પગ, એ ગગનવિહારી હતો આ કવિ, પણ એણે પગલાં પાછા આ જ ભૂમિ ઉપર આ જ માટી ઉપર રાખ્યા. એટલે એ નિસરણીનું અંતિમ લક્ષ્ય આપણને મળી જાય પછી પાછું નીચે આવવાનું, વચ્ચે સમાજની વચ્ચે આવી. આ સાત સોપાનની નિસરણી છે. પહેલું સોપાન બાલકાંડ, બીજું સોપાન અયોધ્યાકાંડ, ત્રીજું સોપાન અરણ્યકાંડ, ચોથું કિષ્કિંધાકાંડ, પાંચમું સુંદરકાંડ, છઠ્ઠું સોપાન લંકાકાંડ અને સાતમું ઉત્તરકાંડ. આ એનું ગ્રંથીય રૂપ છે. તુલસીદાસજી રામાયણના પહેલા સોપાનની ચર્ચા માંડે ત્યારે એ શરૂઆતમાં મંત્રો પણ સાત જ લખે છે. તુલસીદાસજીને સાતનો અંક બહુ પ્રિય છે. માનસમાં તમને સાત સાત અંક બહુ મળશે. આ ગરુડ અને કાગભૂસુંડીના કેન્દ્રમાં રાખીને આપણે વાત માંડી છે, એમાં રામાયણના આખરી ભાગમાં ગરુડે જે સાત પ્રશ્નો પૂછ્યા એ પણ સાત જ છે. સાત પ્રશ્નોમાં રામાયણ પૂરી થાય. તો સાત પ્રશ્નો, મંગલાચરણના સાત મંત્રો, વર્ણાનામ અર્થ સંગાના રસાના છંદસા મંગલાના ચ કરતાર વંદે વાણી વિના. અને સારસ્વત સમાજ કેટલો આનંદ થાય શબ્દના ઉપાસકોને કે તુલસીએ સૌથી પહેલી વંદના વાણીની કરી, વિનાયકની પછી વંદના કરી. આપણે ત્યાં સ્વસ્તિ શ્રી ગણેશ આય, પણ સારસ્વતનો ગણેશ તો એની વાણી છે, એનો શબ્દ એ જ એનો ગણેશ છે. પહેલાં વાણીની વંદના કરી છે ભગત બાપુએ, કાગ વાણી દુનિયાને આપી.
काकवाणी वंदे वाणी विनायक। सरस्वती ने गणेश ने वंदना करी छे। श्रद्धा विश्वास ना रूप समान भगवान शिव पार्वती ने वंदना करी। आदिकवि वाल्मीकि अने श्री हनुमान जी ने वंदना करी। सीताराम जी ने वंदना करी। आम सात मंत्रों में मंगलाचरण करी। हेतु स्वांतः सुखाय तुलसी रघुनाथ गाथा भाषा मति मंजुल मातनु। अने तुलसी ने थयू कि हूँ संस्कृत में शास्त्र लखीश तो आदि कविए तो आ काम कर्युं छे पण मारे तो लोकोनी वच्चे जवू छे। श्लोक ने लोक में स्थापित करवो छे अने ए श्लोक जेटलो दरज्जो आपवो छे। एटला माटे सीधा लोक बोली में तुलसीदास जी उतरे छे अने पांच सौरठा लखे आप जाणो छो पण एक प्रवाही परंपरा नु निर्वहन करे छे। सुमिरत सिद्धि हो गणनायक करिवर वदन करउ अनुग्रह सोई बुद्धिराशि शुभ गुण सरन। मू कहो बाचाल पंगु चढ़े गिरिवर गहन जासु कृपा सुदया द्रव सकल कलिमल नील सरोरुह श्याम तरुण अरुण बारिज नयन करहु सोमन उरधाम सदा क्षीर सागर शयन। कुंद इंदु समदे उमा रमन करुणा अयन जाहि दीन परनेह करहु कृपा मरदन मयन। बंदौ गुरु पद कंज कृपा सिंधु नर रूप महामोह तम पुंज जासु वचन रवि कर। जगद्गुरु आदि शंकराचार्य भगवाने सनातन धर्मावलंबीओ माटे कहू ए तो अद्वैतना महापुरुष पण कहू के पांच देवोनू स्मरण राखो एमा गणेश गौरी पार्वती शिवजी भगवान विष्णु अने सूर्यनारायण। पांच सोरठामा लोकभोग्य भाषामा ग्राम्य गीरामा लोकवाणीमा तुलसीए शास्त्रोनो आरंभ कर्यो छे। पांच देवोने स्मर्या अने पछी आरंभ थाय छे चौपाईओमां गुरु वंदना थी। पहलू प्रकरण रामचरित मानसनुं गुरु वंदना छे। भगत बापुनुं चित्र सामे आवे जे हकीकत छे के गायो चरावा जाय अने लाकड़ीमां डोल भरावी होय अने डोलमां गोरखपुर प्रकाशित नानो एवो ई वखतनो रामचरित मानसनो गुटको पीड़ियो ए कथाए पूठावाळो कथाए कपड़ावाळो અને ચારાનામાં ગુટકા મળતા હતા તે દિવસ ચારાના હું મંગાવતો ગુટકો ચારાનામાં ત્યાંથી પોસ્ટથી આવતો ગોરખપુરથી એ ડોલમાં એ રામચરિત માનસનો ગુટકો પીડ્યો હોય અને આ કવિ ગાયોને ચરાવવા નીકળ્યો હોય માનસની ચોપાઈ ગાત અને એમાં એને મુક્તાનંદ બાપુ મળી જાય મુક્તાનંદ સ્વામી મળી જાય અને ભલે એક જ વખત અને ગુરુનું એક વખતનું સ્મરણ અને બાપુએ કેટલા યાદ મુક્તાનંદ બાપુનું સ્મરણ કરી અને પછી આજે આખી આખી કારણ કે ગુરુ છે ને સાહેબ પછી એ માના રૂપમાંય હોય ને પુરુષના રૂપમાં ગુરુને લિંગભેદ જાતિભેદ આવતો નથી
એ ગુરુ તત્વ એટલે ગુરુ તત્વ છે. અને કાગબાપુના આ પરિવારમાં, આ ખાનદાનમાં આ પરંપરા હજી સચવાય છે. અને પહેલી ગુરુ વંદના તુલસીએ કરી. આપણે ત્યાં ઘણું ઘણું કહેવાયું છે, ઘણા વિદ્વાન, ઘણા વિચારકો, ઘણા ચિંતકો, ઘણા બધાએ કીધું છે ગુરુની શું જરૂર, ગુરુ તો બધા એજન્ટ છે ને ફલાણા છે ને એવાય ગાળો દીધી છે લોકોએ. ડાયા માણસો ગાળો દે તો સારા શબ્દોમાં દે ને, એની ગાળો સારા શબ્દોમાં પણ હોય આવી. હમણાં મને જે અનુભવ થયો છે એવું થાય સાહેબ. તો હું તમને શું કહેતો હતો, હું એ કહેતો હતો તમને, એક બહુ જ આમ પણ આનંદ આવે સાહેબ. તો હું તમને એ કહું છું કે ગુરુ માટે આવું બધું, પણ ભગત બાપુએ મુક્તાનંદ બાપુને યાદ રાખ્યા. રામચરિત, અને રામચરિત માનસ શું છે સાહેબ, હું કાંઈ મારા ખિસ્સામાંથી કાઢીને નથી બોલતો, આમાં લખ્યું છે એ કહું છું. સદગુરુ જ્ઞાન વિરાગ જોગ કે વિબુધ વૈદ ભવ ભીમરો. રામચરિત માનસને સ્વયં સદગુરુ કહ્યા છે. આ સદગુરુ છે એટલે પહેલી ગુરુ વંદના આવી છે. ગુરુ પદની વંદના કરી છે. હું જ્યારે આ વાત માંડું ત્યારે મને પૂજ્ય દલપત પઢિયાર સાહેબ યાદ આવે, એમનું અસ્મિતા પર્વનું એક વખતનું વક્તવ્ય. એમણે એમ કહ્યું, મને બહુ ગમી ગયેલું આ વાત, એટલે હું કયા જ કરું કે ગુરુ કદાચ નબળો હોઈ શકે પણ ગુરુ પદ કોઈ દિવસ નબળું નહીં. અને આ દેશ વ્યક્તિ નહીં પણ એના પદને પૂજે છે. અને તુલસી આપ, આ તો 550 વર્ષ પહેલાંની વાત છે, આના તરફ ધ્યાન નથી ગયું. તુલસીને લોકોએ, ડાયા માણસોએ, કહેવાતા વિદ્વાનોએ લકીરના ફકીર કહ્યા છે. પ્રાયશ્ચિત કરવું જોઈએ, રાજાપુર જઈને પ્રાયશ્ચિત કરવું જોઈએ. આ લકીરનો ફકીર નથી. તલગાજરડ આવીને પૂછો તો મારા ગુરુની કૃપા પ્રમાણે જેટલું હું કહી શકું એટલું કહીશ કે આમાં ક્યાં લકીરનો ફકીર છે. આ માણસ આણે ગુરુ પદની મહિમા ગાયો. અને પહેલી જ જ્યારે ગુરુ વંદના શરૂ કરે ત્યારે શું કહ્યું, બંદવ ગુરુ પદ કં, એનું અસંગ પદ, મારા ગુરુની પીઠિકા, મારા ગુરુનો અસંગ જીવન. કંજ કમાળ જેમ નિર્લેપ છે એમ પહેલી પંક્તિ જ્યારે ચોપાઈઓ શરૂ કરી ત્યારે બંદવ ગુરુ પદ પદુમ પરાગ સુરુચિ સુવાસ સરસ અનુરાગ. મારા ગુરુના પદની રજ, એના બહુ જ ભાષ્યો થયા છે. આના ઉપર સ્વતંત્ર બોલવાનું સદભાગ્ય પણ મને મળ્યું છે તો હું ગાતો રહ્યો છું. ટૂંકમાં પહેલી વંદના ગુરુની આવી જ્યારે ચોપાઈઓમાં માનસ ઉતર્યું ત્યારે. ગુરુપદની વંદના, ગુરુપદ રજની વંદના, ગુરુના નખની વંદના કરી, નખ જ્યોતિની વંદના કરી. સુમિરત દિવ્ય દ્રષ્ટિ હિય, પ્યાસપીઠથી મારું નિવેદન કાયમ રહ્યું છે કે અર્જુનને તો ભગવાન યોગેશ્વર જગદગુરુ કૃષ્ણ છે એને કહેવું પડ્યું કે દિવ્યમ દદામિ તે ચક્ષુ, અર્જુન આવ, હું તને દિવ્ય આંખો આપું, દિવ્ય દ્રષ્ટિ આપું, પછી તું મને નિહાળ. તુલસી તો કહે કૃષ્ણએ આપવી ન પડે, ખાલી સુમિરત દિવ્ય દ્રષ્ટિ, ખાલી ગુરુનું સ્મરણ, પોતાનો ગુરુ યાદ આવે એટલે આંખો પવિત્ર થાય. રામાયણમાં 7 પ્રકારના આંસુડાનું વર્ણન છે. હું તમને વિસ્તારથી ક્યારેક કહીશ, પણ 7 પ્રકારના આંસુડા રામાયણે આપ્યા. શિષ્ય ને ગુરુમાં શું લેણ દેણ શું હોય? શિષ્ય ને ગુરુમાં ઠીક છે કે
કોઈ ગુરુને કંઈ આપે, દક્ષિણા આપે, એ તો એક પ્રવાહી પરંપરા છે. બાકી ગુરુ અને શિષ્યની વચ્ચે લેણ દેણમાં તલગાજરડાને જો વાત પૂછો તો મને જો પૂછો તો હું એક જ કહું કે એક જ પ્રકારની લેણ દેણ મને સમજાણી છે કે શિષ્ય આશા આપે છે અને ગુરુ એને આંસુડા આપે છે. આટલા સિવાય બીજું કહો. પેલો મનોરથ લઈને આવે બ્રહ્મ દર્શન, બ્રહ્મ જ્ઞાન, અથવા તો ખબર નહીં કેટલી કેટલા, એ આશા લઈને આવે છે. ગુરુ આશા, શિષ્ય આશા ધરે અને ગુરુ એને આંસુ ધરે કે લ્યા મિલકત. એવા સાત પ્રકારના આંસુડાની વાતો મારા તુલસીએ કરી છે સાહેબ. આ અદ્ભુત ગ્રંથ છે સાહેબ. હા, આ હું કહું એટલે કાંઈ નથી કહેતો સાહેબ. હા, મેં તો હજી મંગળાચરણ જ કર્યું છે, આમાં પ્રવેશ જ ક્યાં કર્યો છે. આટલા વર્ષથી ગાઉં છું પણ મને એમ લાગે છે કે હજી તો મંગળાચરણ જ છે. હા, આના માટે તો ખબર નહીં કેટલા અવતાર લેવા પડે છે, અને આપણે લેવા છે, આપણે લેવા છે. અદ્ભુત શાસ્ત્ર ભગત બાપુ. જેવી એક એક ચેતના જે આવી છે આ ભૂમિ ઉપર, એણે અમસ્તુ રામચરિત માનસ નહીં પકડ્યું હોય સાહેબ. એની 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 ચેતનાએ એના તરફ દોડાવ્યા છે સાહેબ. એ ગાયોની પાછળ તો દોડતા હશે પણ માનસની ધેનું પાછળ પણ દોડતા હશે સાહેબ. એ ચોપાઈઓની પાછળ પણ દોટ દીધી હશે ઉઘાડા પગે. આ ચોપાઈઓનો મહિમા એણે કર્યો. તો ગુરુ આંસુ, સાત પ્રકારના આંસુડા ક્યારેક વળી એનું ભાષ્ય કરીશ પાછું બેઠો બેઠો, પણ અત્યારે ખાલી ગણાવી દઉં હવે આવ્યું છે એટલે. સાત પ્રકારના આંસુડા હોય, આપણા બધાના અનુભવ હોય. માણસ તો એને પાકું કરે, એને એને સહી કરી દે, પાકું કરી દે. બાકી આપણે આપણી જાણમાં જ આંસુ સાત પ્રકારનો. અને મારી તો વિજ્ઞાનને વિનંતી છે કે આ સાત પ્રકારના આંસુ કોઈની આંખમાં જે પ્રકારના આવે એને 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 કસનળીમાં લઈને એમાં કેટલા કેટલા પરિવર્તન થાય છે, કયા કેમિકલ્સ ફરી જાય છે, એની એની શોધ થવી જોઈએ. અણુની શોધ થાય, હવે આ દેશ આંસુની શોધ કરે પ્લીઝ. અને જ્યારે આંસુનો શોધ થશે ત્યારે હિંસા મટી જશે અને કરુણાનું સ્થાપન થશે. કેવલ અણુની શોધ હિંસાને સ્થાપી શકે છે, આંસુડાની શોધ કરુણાનું સ્થાપન કરી શકે. ક્યારેક તો ડાયા માણસોએ આંસુડાના રહસ્યો જોવા જોઈએ. આંસુ પહેલો પ્રકાર, હર્ષના આંસુ. આપણને કંઈક બહુ હરખ થાય એટલે આંવડો આવવા માંડે. પ્રસંગ હારો છે, સુખ છે, હર્ષ છે, કોઈ ઘટના ખરાબ થઈ નથી, પણ એના આંસુ આવવા માંડે, એ હર્ષના. એની સામે શોકના આંસુ, દુઃખના આંસુ. કાંઈ એવી ઘટના ઘટી, કોઈ જતું રહ્યું સ્વજન, કાંઈ કંઈક થયું, એ શોકના આંસુ. રામાયણમાં ત્રીજા આંસુડાનો પ્રકાર છે યોગના આંસુ. કોઈનું મિલન થયું અને માણસની આંખ ડબડબાણી. અને ચોથા આંસુડાનો પ્રકાર છે વિયોગના આંસુ. કોઈ ગયું, બુદ્ધ પુરુષ ગયો, જેના પાસેથી આપણને આટલું મળ્યું હતું એવો કોઈ હંસો ઉડી ગયો, એના આંસુ. એ ચાર પ્રકાર. પાંચમા પ્રકારના આંસુ આપણે બધા જ જાણતા હોઈએ છીએ, એના ઉપર ધ્યાન નથી કરતા. અને એ પાંચમા આંસુ છે ક્રોધના આંસુ. તમે જોજો, માણસ બહુ ક્રોધમાં હોય ને પછી રડી પડે, ખીજમાં ખીજમાં રોતો હોય છે માણસ. આવું મેં જોયું છે, ક્રોધના આંસુ આવે, અતિશય ક્રોધમાં માણસ પછી આંસુડા પાડવા. આવું મેં મારી આંખોએ જોયું છે, ક્રોધના આંસુ. અને છઠ્ઠા આંસુ છે બોધના આંસુ. અરે તુમ બહુત અનુગ્રહ કીનો. પ્રજ્ઞાની પ્રાપ્તિ થાય માણસને, સાધકને, ત્યારે બોધના આંસુ. અને છેલ્લા આંસુ છે એ છે ભજનના આંસુ. એ ભજનના આંસુડા છે સાહેબ. સાત પ્રકારના આંસુડાનું દાન આ રામચરિતમાં. તો શિષ્ય અને ગુરુના સંબંધમાં કઈ લેવડ દેવડ કઈ હોય છે? શિષ્ય આશા આપે ગુરુને કે મારી આ જિજ્ઞાસા છે, હું આશા લઈને આવ્યો, આ મનોરથો લઈને, કે મને તારો, મને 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 પહોંચાડો ક્યાં. અને ગુરુ એને આંસુડા આપે અને આંસુડાની ધારે ધારે માણસ પહોંચી જાય. તો ગુરુનો મહિમા અદ્ભુત છે બાપ.
આપણે એનું ઘણા આવું કહે છે, એટલા માટે હું આમાં જાઉં છું કે ઘણાએ કહ્યું, મારે નામ નથી આપવા, બહુ મોટા વિદ્વાનોની વાતો છે આમાં કે ભાઈ એજન્ટની બધા દલાલ છે ને એમાં જવાની, સીધા ડાયરેક્ટ જાઓ. તો ડાયરેક્ટ જવાતું હોય તો જવાનું, બહુ સારી વાત છે, ભીડ ઓછી. પણ કોઈ તત્વ જોઈએ છે, મને તો જરૂર પડે. હું તો હંમેશા મારી જાતને જ આ પ્રસંગે હંમેશા મૂકું કે ભાઈ મારા જેવાને તો કોઈ ગુરુની જરૂર પડે, બીજા કોઈ ન પડે તો એ સીધા જાય, ટ્રાફિક એટલો જામ ઓછો થાય ને. બાકી તો કોઈ ગુરુ તત્વ જોઈએ છે સાહેબ. એવા ગુરુની વંદના, એવા બુદ્ધ પુરુષની વંદના, એવા ગુરુપદની વંદના મારા તુલસીએ કરી છે. અને એ જ ભાવમાં કાગ બાપુએ મુક્તાનંદ બાપુને યાદ કર્યા છે. એ અંકુર ફૂટે છે. તો વંદવ ગુરુપદ પદુમાં પરાગા, ગુરુપદ રજ મૃદુ મંજુલ અંજન, નયન અમિય દ્રિગ દોષ વિભંજન, તેગી કરી વિમલ વિવેક બિલોચન, બરનવ રામ ચરિત ભવ. મારા ગુરુપદની રજથી મારા નેત્રોને આંજીને તુલસી કહે છે, વિવેક દ્રષ્ટિ નિર્મિત કરીને, વિવેક દ્રષ્ટિ પ્રાપ્ત કરીને હું રામકથાને ગાવા જઈ રહ્યો છું, વર્ણન કરવા જઈ રહ્યો. સંકલ્પ શું મૂક્યો છે શાસ્ત્રનો? બરનવ રામ ચરિત ભવમો. બસ, તો જે સંકલ્પ કર્યો એ પ્રમાણે ચાલવું જોઈતું હતું ને, તો સીધી રામકથા શરૂ કરવી જોઈતી હતી, પણ ન કરી શક્યા. અને પહેલાં બધાને પગે લાગવાનું શરૂ કર્યું વંદન, કારણ કે આ જ પ્રમાણ છે કે આંખ તમારી ગુરુકૃપાથી શુદ્ધ થઈ તો તમને નિંદા કરવાનું ઠેકાણું જ ન જડે સાહેબ. બધા જ વંદનીય લાગે. હું તો બહુ ટૂંકમાં આટલું જ વિચારું કે આપણને બીજાની નિંદા કરવાનું મન થાય ત્યારે સમજવાનું કે હજી આંખ બગડેલી છે. આ સીધું ને સાદો હિસાબ છે. ગુરુકૃપાથી આંખ જો પવિત્ર થાય તો આખું જગત વંદનીય લાગે. કોની આપણે નિંદા કરીએ? એટલે આપણો નરસિંહ કહે, નિંદા ન કરે કેની રે. મારે તમને ડરાવવા નથી, પણ હું ક્યારેક બોલીશ કે ઈર્ષા કરવાથી શરીરમાં કયો રોગ થાય છે એના શાસ્ત્રોમાં નામ લખ્યા છે. નિંદા કરવાથી શરીરમાં કયો રોગ થાય છે એનું નિરૂપણ શાસ્ત્રકારોએ કર્યું છે. આજના જે કહેવાતા રોગો છે એના શાસ્ત્રીય નામો જે છે એની પાછળ આપણા કયા કયા વિકારો એને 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 સિંચે છે, આવું બધું આપણા ઋષિમુનિઓએ બહુ કામ કર્યું. પણ હવે બધું આવું કહેવા જઈએ તો લોકોને ડર પણ લાગવા માંડે, ઘરે ક્યાં તો આવા ગુમડા થાય તો. એટલે મારે એ મારે તો ગુમડા રીઝવવા છે મલમ કપ, એટલે આપણે એમાં બહુ નથી જવું. એ તો પણ ક્યારેક વાતો કરશું એવી, અત્યારે નહીં. તો બાપ, ગુરુ કૃપા થાય, જગદંબાની કૃપા થાય, શિવની કૃપા થાય તો આંખ પવિત્ર બને. અને આંખ પવિત્ર આપણને ટેવ પડી ગઈ છે સાહેબ. મેં પેલી વાત આપણી ટૂંકી વાત છે ને બહુ સાંભળી, મને બહુ ગમી, એટલે કહું કે હાથીના મદનિયાને કોકે દોરો બાંધી દીધો પગે, 5 ફૂટનો દોરો એ બાંધ્યો ને 5 ફૂટ, અને પછી આમ ખીલે બાંધી દીધો. સાહેબ સાંકળ તોડાવી નાખે હાથી, એ દોરો નહોતો તોડી શકતો. બધાને બહુ નવાઈ લાગે કે આ કેમ, એ મદનિયું મોટું થયું, ઝાડના ઝાડ ઉખેડી નાખે સાહેબ,
પણ એ દોરો ન તોડી શકે, કારણ કે પહેલેથી બંધાઈ ગયો દોરો. એના મનમાં એક ભ્રાંતિ આવી ગઈ કે આ દોરો તૂટે જ નહીં, આ દોરો તૂટે જ નહીં, આ દોરો તૂટે જ. એમ આપણામાં અમુક વસ્તુ, મારા તમારામાં અમુક વસ્તુ એવી પહેલેથી કાંઈક આવી ગઈ છે ને કે આ આપણાથી નીકળે જ નહીં, આ આપણાથી છોડાય જ નહીં, આપણે આમાંથી મુક્ત થઈ શકે. નહીંતર સામર્થ્ય આત્માનું એટલું હોય કે એક મિનિટમાં આપણે નિંદાથી બહાર નીકળી જઈએ, એક મિનિટમાં દ્વેષથી બહાર નીકળી જઈએ, એક મિનિટમાં આપણી વિકૃતિઓથી બહાર નીકળી શકીએ. પણ ખબર નહીં, આ કંઈક એવી જનોઈ પહેરાવી દીધી છે કોકે આપણને, જેને યજ્ઞોપવિત ન કહી શકાય. સાહેબ, આ કંઈક વિપત્તિની ઉપવીત આપણને કોકે પહેરાવી દીધી કે આપણે આ ધાગાઓ છોડી શકતા નથી, આમાંથી આપણે મુક્ત થઈ શકતા નથી. આંખ પવિત્ર થાય એનું પ્રમાણ આ, કે બધું વંદનીય લાગે, બધું પ્રણમ્ય લાગે, બધું સુંદર લાગે, બધું રૂડું રૂપાળું લાગે. તુલસી કહે છે, રામકથાનો આરંભ કરું પણ કથા તો બહુ મોડી શરૂ કરી, પહેલાં બધાને પગે લાગવાનું શરૂ કર્યું. એમાં સૌથી પહેલાં પૃથ્વીના દેવતા બ્રાહ્મણોને પ્રણામ કર્યા છે. બ્રહ્મને જાણનારા, બ્રહ્મની વાતો કરનારા, બ્રહ્મને સમજીને આપણને બધા જ ભેદો ભૂલાવીને બ્રહ્મના પીણા પાનારા એવા પૃથ્વીના દેવતાઓની વંદના કરી છે. અને પછી આમ વંદના કરતા કરતા સાધુઓની વંદના કરી, સાધુ ચરિત શુભ હરિત કપાસ નિરસ બિસર ગુણ ફલે જા. સાધુની વંદના કરી, સાધુ સમાજની વંદના કરી, ટૂંકમાં દુષ્ટોની વંદના કરી, ખલોની વંદના કરી, શઠોની વંદના કરી. આ બધું લખ્યું છે, આપ જાણો છો. તુલસીએ નિશિચરોની વંદના કરી, બધાને પગે લાગતા લાગતા તુલસીદાસજી હવે ગર્ભગૃહમાં જાય છે. જેમ આપણે પગથિયાને પગે લાગતા લાગતા મંદિરે ચડીએ છીએ અને છેલ્લે ગર્ભગૃહમાં જઈએ છીએ, ત્યારે તુલસી હવે ગર્ભગૃહમાં પહોંચે છે અને કહે છે, મહાબીર બિનવું હનુમાન રામ જાસુ જસ આપ બખાન પ્રણવ પવન કુમાર ખલબન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય આગા સહી રામ સરે જા. બધાની વંદનાના ક્રમમાં ટૂંકમાં જ શ્રી હનુમાનજી મહારાજની વંદના કરે છે. મંદિરમાં હવે પ્રવેશ થઈ રહ્યો છે અને રામની મૂર્તિ તો પછી છેલ્લે આવે, એટલે રામ સીતાની મૂર્તિની વંદના સાવ છેલ્લે કરી, પણ હવે મંદિરમાં પ્રવેશ છે, હનુમાનજીની વંદના કરી છે. બસ હું તો હંમેશા એટલું કહેતો કહેતો આગળ વધું છું કે ભાઈ, હનુમાનજી પ્રાણનું પ્રતીક છે. રામચરિત માનસના પાંચ પ્રાણ જે ગણાય એની રક્ષા હનુમાનજીએ કરી છે, એ હકીકત છે. આપણા પણ જે પંચ પ્રાણ છે આપણામાં, વ્યાન ઉદાન અપાન સમાન આદિ આદિ, એની રક્ષા હનુમંત તત્વ જ કરે છે અને તેથી હનુમાનજીની વંદના. રામાયણનું એક પ્રાણ છે ભરત, હનુમાનજી દ્વારા ભરત જીવતા રહ્યા. થોડુંક મોડું થઈ જાય ખબર આપવાનું તો ભરત પ્રાણ છોડી દે. રામચરિત માનસનો બીજો પ્રાણ છે મા ભગવતી સીતા, જો સમયસર સંદેશ હનુમાનજી લઈ ન ગયા હોત તો જાનકી પ્રાણ છોડી દે. રામચરિત માનસનો ત્રીજો પ્રાણ છે લક્ષ્મણજી, જો જડીબુટ્ટી સંજીવની હનુમાનજી ન લાવ્યા હોત તો લક્ષ્મણ પ્રાણ ગુમાવત.
આ જે જે પ્રાણ રામચરિત માનસમાં છે સાહેબ, એ બધાની રક્ષા શ્રી બંદર, ભાલુ, રીંછ અને વાનર એ રામાયણનો એક પ્રાણ ગણાયો છે. એ બધા જ જ્યારે ક્ષુધા અને તરસથી પીડાતા હતા અને પ્રાણ છૂટશે એવા સમયે હનુમાનજી આગેવાની કરી અને સ્વયં પ્રભાની પાસે લઈ એ બધાના પ્રાણ બચા. આ એક એકના પ્રાણ શ્રી હનુમાનજી મહારાજ રામચરિતમાં એની સુરક્ષા કરે છે. તો પંચ પ્રાણના રક્ષક શ્રી હનુમાનજી છે, હનુમંત તત્વ છે, એનો આશ્રય કરવો. અને ન કરીએ તો એના આશ્રયથી જીવાય છે. હું એમ કહું કે હું હનુમાનમાં જરાય નથી માનતો, હનુમાનજી એટલે શું ને હનુમાન એટલે શું, ઈવળી કયો દેવ, હું એમ નથી માનતો. આ હું કહેવા માટે આપણે શ્વાસ તો લેવો જ પડે ને, નિશ્વાસ જ હનુમાન છે, એ પવનપુત્ર છે. એ ન હોય તો તું આને ગાળો અને આને હનુમાન નથી માનતો એમ કહી જ ન શકે ને. એટલે એ બોલવા માટે તારે હનુમાનને જ લેવો પડે છે, એ વગર તું ચાલી શકે નહીં. એટલે હનુમંત તત્વનો આશ્રય કરવો. બસ હું તો કથાઓમાં કયા કરું કે કોઈ કોઈ ગુરુ આપણને બરાબર ન દેખાય તો પણ ગોતી લેવો, અને કોઈ બરાબર ન લાગે તો આ આ આ છેલ્લો આને પકડી લેવો. સાહેબ મારી તો આ વ્યાસપીઠ છે ને એ ધર્મરથ છે અને એની ધજા ઉપર આજ બેઠો છે સાહેબ, એટલે આપણો આ ધર્મરથ હાલે એમ. જેમ અર્જુનને બેઠતો એમ નહીં, મારે એ જ બેઠો છે. આ કપિધ્વજ જ છે, આ તલગાજળા ધ્વજ છે મારો, આ બેઠો છે એટલે આપણો ધર્મરથ આનંદપૂર્વક આ એ ઉપર બેઠો છે. મારે ક્યારેક એના એના વિશે વાતો કરવી છે સાહેબ. હા તો બાપ હનુમંત તત્વનો આશ્રય કરવો. કોઈ ગુરુ મળી જાય પહોંચેલો મહાપુરુષ તો સવાલ જ, પણ ન મળે તો આ જીવતો જાગતો ગુરુ. બસ જય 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 હનુમાન ગોસ્વામી કૃપા કરો ગુરુદેવ. તો હનુમંત શંકરનો અવતાર છે તુલસીની બોલીમાં. વાનર આકાર વિગ્રહ પુરારી, વાનરના આકારમાં તુલસી કહે છે શંકરે વિગ્રહ ધારણ કર્યો એનું નામ હનુમાન છે. અને હનુમાનજી ચારે યુગમાં છે. હવે વર્ણની વાતો બહુ પ્રસ્તુત નથી રહી, પણ વ્યવસ્થાના રૂપમાં એ જો વર્ણનું નામ લઈએ તો તુલસી ચારે વર્ણમાં, તુલસી ચારે હનુમાનજી ચારે વર્ણમાં, ચારે વેદમાં, ચારે યુગમાં, ચારે પુરુષાર્થમાં, બધી જગ્યાએ હનુમાનજીની સ્થાપના છે. હનુમાનજી રામાયણમાં બ્રાહ્મણનું રૂપ ઘડી ઘડી લે છે. વિપ્ર રૂપ ધરી કપિતાહ ગયે, જનોય તો રાખે છે, કાંધે મૂજ જનેવું, એટલે બ્રાહ્મણ છે. હનુમાનજી ક્ષત્રિય છે. ક્ષત્રિયના જે લક્ષણો ગીતાએ વર્ણવ્યા અથવા તો અન્ય ગ્રંથોમાં વર્ણવ્યા હોય અથવા તો ભગત બાપુએ વર્ણવ્યા હોય, એ બધા જ લક્ષણો આમાં દેખાય. અને તુલસી તો એમ લખે છે કે રામ રો દૂત રજપૂત પૂરો. હનુમાનજીને એને રજપૂત કહ્યું કે આ તો રજપૂત છે, આ ક્ષત્રિય છે. એનું યુદ્ધ કૌશલ્ય, એની વીરતા, વીરતા પછીનો એનું ગાંભીર્ય, આ બધા ક્ષત્રિયના લક્ષણો આ મહાપુરુષ ધરાવે. હનુમાનજી વૈશ્ય છે, વણિક છે. બહુ હોશિયાર વણિક એ કહેવાય કે વ્યાજના વ્યાજમાં આપણને ઉતાર્યા જ કરે, નીકળવા જ ન દે. આમ વ્યાજમાં એમાં આ માણસે જગતમાં એક જ જન્મ્યો જેણે રામને ઋણી કરજામાંથી બહાર ન નીકળવા દીધો રામને, અને ક્યારેય. એટલે પાકો વૈશ છે, પાકો વણિક નીકળ્યો. અને ચોથો વાનરનું રૂપ, સેવાનો ભેખ લીધો, એટલે જેને આપણે ઉપેક્ષા કરતા આવ્યા ને એના બહુ મોટો દંડ આપણે પ્રાપ્ત કર્યો, એવો એક સેવક ગણમાં પણ એની સ્થાપના છે. હનુમાનજી છે સતયુગમાં એ શંકર છે, ત્રેતાયુગમાં એ વાનરના રૂપમાં છે, દ્વાપરમાં અર્જુનની ધજામાં છે, અને કળિયુગમાં કથામાં છે. ચારો યુગ પરતાપ તું
મને એમ કહે કે મને ઘણા પૂછે, આ બુદ્ધિજીવીઓ વધારે પૂછે કે ભાઈ કથા હોય ને હનુમાનજી હોય સાચું. મેં કીધું ભાઈ તમને નહીં સમજાય, બાકી કોક હોય છે ખબર, એની જે કોક જે હોય એ હનુમાન છે એવું હું માનું. કૃષ્ણમૂર્તિને અમારે પ્રજ્ઞાચક્ષુ શરણાનંદીજી મહારાજે બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયમાં જ્યારે મળવાનું થયું, કૃષ્ણમૂર્તિએ દરવાજો ખોલ્યો આ ફક્કડ સાધુ માટે કારનો, અને શરણાનંદજી નીકળ્યા. અને આટલો મોટો તત્વચિંતક કૃષ્ણમૂર્તિ, એને શરણાનંદજીએ એમ જ કીધું કે તમે જેને જીવન કહો છો એને હું પરમાત્મા કહું તો તને કંઈ વાંધો છે? તમે જેને જીવન કહો છો એને હું પરમાત્મા કહું શબ્દ ભેદે? તો કૃષ્ણમૂર્તિ કહે મને કાંઈ વાંધો નથી, બસ તો બસ વાત પૂરી છે. એ તત્વને તમે જીવન કહો છો, ચૈતન્ય કહો છો, હું એને પરમાત્મા નામ આપું છું, કોઈ એને રામ નામ આપે છે. એટલે કથામાં કોઈક હોય છે એને તમારે જે નામ આપવું, હું એને હનુમાન નામ આપું. આવા માંડવા કોઈનું ગજું નથી સાહેબ, ન યજમાનનું ગજું છે, ન વક્તાનું ગજું છે. આવું બધું જે નવ નવ દિવસ પાર ઉતરે છે ને, એ કોક બેઠો છે એની જ કૃપા છે. અને તેથી પહેલાં જ અમારે હનુમાનને એટલે કળિયુગમાં એ કથામાં બેઠો છે. મને તો ઘણા એવું પૂછ્યું એટલે મેં આમ તો જવાબ ઠીક કહેવાય, ઠીક જ છે કેમ ને, ઠીક જ છે કે ઠીક જ જવાબ છે, કાંઈ ઠીક નથી છે. મને કોકો પૂછ્યું કે હમણાં જ એક સુરતમાં એક યુવાને મને પૂછ્યું કે તમે ક્યાં સુધી કથા કરવાના છો, નિવૃત્તિ ક્યારે લેવાના? પણ મેં કીધું તને શું, મેં કાંઈ તકલીફ આપી? મને કરવા દે ને યાર, તને વાંધો શું છે એમાં, હું કરતો જ રહેવાનું. તો કહેતો હેતુ શું? મેં કીધું એટલા માટે કે રામ જ્યારે ગયા સ્વધામ ત્યારે હનુમાનજી પણ સાથે જ નીકળ્યા, કે તમે ગયા પછી મારે અહીંયા રહેવાનું શું? તો કે નહીં, તમારે પૃથ્વી ઉપર રહેવાનું એવી વાત છે. તો હનુમાનજીએ શરત કરી કે હું પૃથ્વી ઉપર ત્યાં સુધી રહું જ્યાં સુધી રામકથા હોય, યદી રામકથા ધરતી ઉપર બંધ થઈ એ દિવસે હું પણ આવી જઈ. એટલે હું એમ જવાબ આપું કે હું કથા એટલા માટે કહું છું કે હનુમાનજી અહીંયા રહે, અહીંયા આપણી પાસે જરૂરી છે, પ્રાણવાયુના રૂપમાં એ જરૂરી છે, એટલે આપણે જીવિત રહીએ. એટલે હનુમંત તત્વ ચારેય યુગમાં, ચારેય વર્ણમાં, ચારેય પુરુષાર્થમાં હનુમાનજી ધર્મ વિગ્રહ છે, ધર્મનું મૂળિયું છે, શંકરના રૂપમાં ધર્મરૂપ છે હનુમાનજી. અર્થ છે, સાર્થક અર્થ છે. આખું સોનાનું કાયા પછી અર્થની ક્યાં તમે પૂછો? હેમ શૈલાભ દેહમ, હનુમાનજી અર્થનું પ્રતીક છે, હનુમાનજી કામનું પ્રતીક છે. કામનું પ્રતીક એટલે કામથી ક્ષુભિત પણ થાય અને કામને ખતમ પણ કરે એવું શાંકરી તત્વ હનુમાન છે. એટલે હનુમાનજી કામ તત્વમાં પણ દેખાય અને હનુમાનજી નિર્વાણ તત્વમાં પણ, મોક્ષનું પણ કેન્દ્રબિંદુ શ્રી હનુમાનજી છે. એટલે બધામાં હનુમંત તત્વ દેખાય છે. મનોજવમ મનમાં પણ છે, બુદ્ધિમતામ વરિષ્ઠમ બુદ્ધિમાં પણ છે, ચિત્તની એકાગ્રતા આના જેવી કોઈ નહીં એટલે ચિત્તમાં પણ છે, અને ભલભલાના અહંકાર કાઢી નાખે એટલે અહંકારનું વિચ્છેદ કરનારું મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર અંતઃકરણ ચતુષ્ટયના કેન્દ્રમાં પણ આને સેવવો પડે છે. આવા જેટલા ચતુષ્કોણ, જેટલી ચાર ચાર વસ્તુઓ છે સાહેબ, એમાં શ્રી હનુમાનજીના બહેણા છે. એવા હનુમાનજીને ધ્યાનમાં રાખવા, તુલસીદાસજી વિનય પત્રિકામાં પદ લખ્યું, સકલ અમંગલ મૂલ નિકંદન, સકલ સકલ અમંગલ મૂલ નિકંદન, મંગલ મૂરતિ મારુત નંદન, મંગલ
શિવનો વાનર રૂપે વિગ્રહ ગણાય છે, એટલે કે શિવ છે અને હનુમાનજી સ્વયં જગદંબા પણ છે, એ ભગવતી પણ એ જ છે. અહિરાવણની કથામાં આ જ હનુમાનજીએ દેવીનું સ્વરૂપ ધારણ કર્યું છે, એટલે એ શક્તિ પણ છે, શિવ તત્વ પણ છે, બધું જ હનુમંત તત્વમાં સમાહિત છે. તુલસી હનુમાનજીની વંદના કરે છે. પ્રણવમુ પવન કુમાર કલબન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય આગાર બસહિ રામ સર અને હું હંમેશા એટલું કયા કરું, તમારે કરવું જેવું કંઈ નથી, પણ હવે મને મારે અહીંયા બેઠો છું એટલે બોલવું અને બોલ્યા કરું કે હનુમાનજીની સાધના જેણે કરવી હોય એણે બહુ શટ ને ફટ ને એમાં ન પડવું. એની તંત્ર વિશે એક સાધના કળિયુગમાં મારી એક વિનંતી, તમે માંગી નથી તોય હું કહું છું સલાહ, એમાં બહુ અઘરી સાધનામાં ન જાઉં. 550 વર્ષ પહેલાં લખાયેલા હનુમાન ચાલીસાનો પાઠ કરવો છે. આ રચનાને 550 વર્ષ થયા હનુમાન ચાલીસા. આદિ ચાલીસા કોઈ હોય તો હનુમાન ચાલીસા છે, પછી તો ઘણા ચાલીસા આવ્યા અને સ્વાગત છે, પણ આદિ ચાલીસા હનુમાન ચાલીસા. એટલે મારા ભાઈ બહેનો બહુ આમ અઘરા સાધનામાં ન જવું, એમાં દુઃખી થઈ જવાય. મેં બહુ દુઃખી થતા લોકોને જોયા છે, એટલે મારી આંખી દેખી વાત તો કહું છું કે એમાં બહુ અઘરામાં પડવું નહીં. હનુમાન ચાલીસાનો પાઠ કરવો, અને મારે તો હંમેશા કહું રોજ બને તો 11 વખત હનુમાન ચાલીસાના પાઠ કરવા, સવારે 1-2 વખત ખેતરમાં જાઓ ત્યાં, બારગામ જાઓ ત્યાં, અને રાતે સૂતા પહેલાં 11 પૂરા. પણ 11 જ કરવા એવું કંઈ આપણે લખી નથી દીધું. 11 ન થાય તો 9 વખત પાઠ કરવા, 9 વખત ન થાય તો 7 વખત પાઠ કરવા. જેટલી મારાથી તમને સગવડ અપાય એટલી આપો. 7 વખત પાઠ, 7 ન થાય તો 5 વખત, 5 ન થાય તો 3 વખત. હવે જાય જવો, હવે બસ પૈસા ભાવે. એક વાર, 2 વાર, 3 વખત પાઠ કરવા. 3 વખત ન થાય તો ચાલો 1 વખત કરવો પાઠ 24 કલાક. 1 વખતે ન થાય તો શ્રી ગુરુચરણ સરોજ રજ નિજમન મુકુર સુધાર બરણવ રઘુવર વિમલ જોદાય પર, અને છેલ્લે પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ. થઈ ગયું તમારું, એટલું કરું. અને તમે એમ કહો છો કે એ પણ નહીં થાય, તો એક કામ કરજો બને તો, કે શું, જે કરતા હોય એની નિંદા ન કરતા. આટલું તમે એમ કહો કે એ તો નિંદા વગર તો કેમ હાલે. હું તમને એક બહુ રહસ્યની વાત કરું બા, ભજનાનંદી માણસને પરખવો હોય તો કેમ પરખશો? માળાથી પરખાય, તિલકથી પરખાય, એ ગાય તો પરખાય, એ કથા કરે તો પરખાઈ જાય, એ સારા શ્લોક બોલે એટલે પરખાઈ જાય. ભજનાનંદીની પરખ મારી સમજમાં આવી તો એ છે કે જેના મુખે તમે કોઈની નિંદા ન સાંભળો, અને જેની ઓછામાં ઓછી રાત્રે નિદ્રા ઓછામાં ઓછી નિદ્રા લેતો હોય, અને દિવસે કોઈની નિંદા તમે એની પાસેથી સાંભળી જ ન શકો, સમજવાનું કે આ માણસ ભજનાનંદી હોવો જોઈએ. બીજું કોઈ, એ પછી હાફ પેન્ટમાં હોય તોય ચાલશે સાહેબ, સ્ત્રીના રૂપમાં હોય, પુરુષના રૂપમાં હોય, દેશનો હોય કે પરદેશ હોય, કોઈ ભેદ નથી. ઓછામાં ઓછી નિદ્રા જેને, અને છતાંય સ્ફૂર્તિ એમને, અને બિલકુલ કોઈની નિંદા નહીં, એ ભજનાનંદીનો પરિચય છે. જે કરતા હોય એને કરવા દેવાની, એની ટીકા ન કરવી, એની નિંદા ન કરવી. અને એ નિંદા કદાચ તમે કરો ને સાહેબ કે આ તો હનુમાન ચાલીસા કર્યા કરે છે, તો એમાંય તમારે હનુમાન ચાલીસા બોલવા પડશે કે આ તો હનુમાન ચાલીસા. એ હનુમાન ચાલીસા આટલું બોલાશે ને તોય ફાયદો છે. નિંદા માટે તમે કહેશો કા તો હનુમાન ચાલીસા ઉપાડો લીધો છે, મોરારી બાપુએ પકડાવી દીધું છે, એના બધા હનુમાન ચાલીસા, એમાં હનુમાન ચાલીસા તો બોલવું પડશે, ફાયદો જ છે. અહીંયા હનુમાનજીનો આશ્રય કરવો બાપ, જો
અથવા તો જે જેને જે કોઈ પરમ તત્વમાં આપણી આસ્થા હોય. પણ તુલસીએ અહીંયા હનુમાનજીની વંદના કરી છે અને ત્યાર પછી વધારે ને વધારે મંદિરમાં નજીક જાય છે. પછી છેલ્લે સીતારામજીની વંદના કરી છે. સીતારામની વંદના કર્યા પછી પણ જે સૂક્ષ્મ રૂપ જે પાછું છેલ્લું, એ તો મૂર્તિ છે, સીતારામ તો વિગ્રહ છે, પણ એનો સાર છેલ્લી વંદના તુલસીની આ ક્રમમાં એમાં છે. રામના નામની વંદના એ છેલ્લું દર્શન છે. રામનું નામ, પરમાત્માનું નામ, પછી કોઈ પણ નામ લો, તમે માં બોલો, ઠાકુર રામ રામ રેડતા હતા, માં શબ્દ બોલે સાહેબ, અને આહુડા આવી જતા હતા ઠાકુર. આમી દુર્ગા દુર્ગા એકાક્ષર મંત્ર છે સાહેબ, માં અને ઠાકુર માં માં. એક માણસે કીધું કે તમારા માટે બધા એમ કહે છે કે તમને વાય આવી જાય છે, તમને કંઈક થઈ જાય છે, ફીટ આવે છે, આમ છે, આ તમે કેમ અસ્વસ્થ થઈ જાઓ છો, તમે રડી પડો છો, બેહોશ થઈ જાઓ છો, આવું કેમ? ઠાકુરને જ્યારે પૂછ્યું રામકૃષ્ણ દેવને, એણે કહ્યું સામે જો, દક્ષિણેશ્વરમાં કે સામે જો પેલી ઘાસની ઝૂંપડી દેખાય છે કે હા, તો કે એમાં હાથી આવી જાય તો શું થાય ઝૂંપડીની દિશા, કે હાથી જો અંદર જાય તો એક એક પોળા અને બધું બધું શું થઈ જાય ને બધું વેંકાઈ જાય. તો કે મારામાં માં ઉતરી છે ને એટલે આમાં કાંઈ દેહના ઠેકાણા નથી, મારામાં આખી ને આખી માં ઉતરી છે. એક ઝૂંપડામાં જો હાથી જાય તો એ બધા પોળા વીંખી નાખે, એમ મારામાં એ દિવ્ય તત્વનું અવતરણ થાય છે. એટલે પછી મને ખબર રહેતી નથી. કોઈ પણ નામ લો સાહેબ, તો છેલ્લું દર્શન તુલસીનું જે આખો પગે લાગવાનો ક્રમ છે એમાં છેલ્લું બંદવ નામ રામ રઘુવર કો, એ સાર જે પરમાત્માના નામનો મહિમા તુલસીએ પૂર્ણાંકમાં ગાયો, નવ દોહામાં ગાયો, 72 ચોપાઈઓમાં પંક્તિઓમાં રામ નામનો મહિમા ગાયો, ની કલા 72 હોય, વાકફ કુરાન કા આખો સાર 72 કળાનો સાર છે હરિનામ, એનું વર્ણન તુલસીદાસજી ક્રમમાં કરે છે. પહેલા દિવસની કથા હંમેશા હું હનુમાનજીની વંદના સુધી પહોંચાડું છું, એટલે હનુમાનજીની આપણે બધાએ વંદના કરી. આજની કથાને અહીંયા હું વિરામ આપું છું. હવે આવતીકાલથી રોજ સવારે 9:30 વાગે કથા શરૂ થશે અને 1 વાગ્યા આસપાસ કથાને હંમેશા 1:30 વાગ્યાની અંદર વિરામ આપવામાં આવશે. પછી ભૂલચૂક લેવી દેવી, થોડુંક વધારે ઓછું એ તો થયા જ કરે, એક પ્રસંગ લંબાઈ ક્યાંક ઓછું થાય એ બધું થયા કરે. શરૂ 9:30 થશે, પૂરું ક્યારે થાય ખબર નહીં, 9:30 શરૂ કરી દઈશું એ લગભગ પાકું. ના, અમે ટેમ ટુ ટેમ જ રાખશું આપણે, પણ કદાચ ભાઈ નહીં રહે તો શું થાય, આપણે તો ગામડાના મેદાનમાં બેઠા છીએ, બાપુની કાગ બાપુની ભૂમિમાં બેઠા છીએ, લહેર જ કરવી છે. પણ કથા સાંભળવા આવજો, અવાય તો ન અવાય તો 11 વાગે તો જરૂર આવી જજો, કારણ કે 10:30-11 રસોડા શરૂ કરી દેવા પડે છે. પ્રસાદ લેજો મારા બાપ, કારણ કે આ ભગત બાપુનો ભંડારો છે સાહેબ. ભાઈ જે અહી જે હોય અહીં આગે આ બધાની સ્મૃતિમાં કથા છે, એના સ્મરણમાં રામકથા છે. તો રોજ સવારે 9:30 વાગે કથા શરૂ થશે આવતીકાલથી. આજની કથાને વિરામ આપું એના પહેલા 2 મિનિટ ભાવથી હરે રામ રામ સીતારામ રામ હરે રામ રામ હે હરે રામ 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 સીતા રામ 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 હરે હરે રામ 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 સીતા
हरे राम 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 सीता राम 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 हरे राम हरे राम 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 सीता राम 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 हरे राम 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 हरे राम आवती काल सवारे 9:30 भगवान ने कथा ने अपने आगळ वधारीशुं भाव से रामचंद्र भगवान प्रिय बाल कृष्ण भगवान प्रिय सदगुरु भगवान प्रिय ओ नमः पार्वती पतये हर हर महादेव Thank you.
कोप कमालंग बाज बतालंग परतालंग खलके ललखालंग जोम बजालंग त्रोड़न तालंग त्रण तुंडा खड़गे धर खंडांग सुरंग तंडा भय ब्रे कुंडा चामुंडा जी भय ब्रे कुंडा चामुंडा मा चौरण मट घट घा कल घट घट मत छकरम छट लेत मया खड़गे धर खल खट पर धर प्राचट बाव भलंग सुरंग दब दखियावलिया सुरवट दट कर दत कट कट ताकत त्रट घट भुज डंडा खड़गे दर खंडांग सुरमुतंडा भय ब्रह कुंडा चामुंडा जी भय बह कुंडा चामुंडा रण पड़ लग रक जक घई दल खक हक दई ता दक मक लय खड़गा समर थे शक मक कोप शकत ककरुण धर भगवत दैवड़गा दर रग दर दक दक बरत नमक मक भासत बक बक भर कुंडा खड़गे दर खंडा सुरगुतंडा भय ब्रह कुंडा चामुंडा जी भय ब्रह कुंडा चामुंडा जी भय ब्रह कुंडा चामुंडा जी भय ब्रह कुंडा चामुंडा कोपे नप खड़कत धरणी धड़कत खड़गा खड़कत भड़ भड़कंग रण मैखा रड़कत मेर सुमरड़कत थड़ थड़कत नहंगारकंग फे पड़ सुर भड़कत गोतल गड़कत भयंगण बद बद जर जुंडा खागे धर खंडा असुरु तंडा भय ब्रह कुंडा चामुंडा देवी भय ब्रह कुंडा चामुंडा जी भय ब्रह कुंडा चामुंडा धर धोम सुधर धर चंड सर सर व्योम फर फर फोट दक थड़त घर थर थर भरत भर भर भाकत घर घर भैर मख दकलंगर डर डर भय पद भर भर ज्वाल त्रिशूल जर भूमंडा खागे धर खंडा असुरुतंडा भय ब्रह कुंडा चामुंडा जी भय ब्रह कुंडा चामुंडा भयंकर सब भुंडड़ त्रुटत धुंडड़ माटड़ दधियड़ फूट जसांग असमान गोडत गड़ड़ गोडत कवरा कूदत धूधड़ सा दब त्रोड़त गातड़ बरखत बेजड़ कड़कड़ डा ढड़ दम डंडा